श्री हरिम परमानंदम उपदेष्टारमीश्वरम व्यापकम सर्वलोकानां कारणं तन्नमाम्यहम्। अहि उपस्थित तथा वर्चुअल माध्यम से उपस्थित जोड़ायेला हरिभक्तों हृदय में विराजमान एवं पुरुषोत्तम भगवान चरणों में वंदन अने व्यास स्वरूप वक्ताश्रीना चरणों में वंदन। हाल भगवान प्रिय पुरुषोत्तम मास चाली रह्यो छे तो आपने शंका थाय कि आ मासनु नाम पुरुषोत्तम मास केम राखवामां आव्यो छे, तो ए विषे अपना 18 पुराणना रचयिता व्यासजी कहे छे के पुरुषोत्तम पद्मा पुराण में कहे छे के पुरुषोत्तमा तस्मात् अस्य जाता मदात्मनः माशेश्वन्येषु मे स्वाम्यम् अधिंसनम् कदाचन। अर्थात भगवान परब्रह्म खुद विष्णु भगवान कहे छे के आ मास मारो प्रिय मास छे अने हूँ पुरुषोत्तममां पण उत्तम पुरुषोत्तम छू, एटले ज आ मासनुं नाम पुरुषोत्तम मास राखवामां आव्युं छे। अपना शास्त्रमां कुल 12 मास छे अने ए 12 मासमां जे पण कृत्य करवामां आवे छे सत्कृत्य एनुं एना स्वामी सूर्यदेव छे, पण आ 13मो मास एटले के अधिक मासमां पण जे पण सत्कृत्य करवामां आवे छे एना स्वामी अधिष्ठाता भगवान पुरुषोत्तम छे। अने भगवान पुरुषोत्तम कहे छे के मम प्रियतमो त्यंतम माशो एम पुरुषोत्तमः, એટલે કે ગમે જેટલા માસ છે ને એ બધામાં મારો પ્રિય પુરુષોત્તમ માસ છે, અને આ પુરુષોત્તમ દરમિયાન ભગવાનના ગુણગાન ગાવાનું અને એનું શ્રવણ કરવાનું ખૂબ મહિમા છે। અને આપણા કથાકાર શ્રી દિલીપભાઈ પંડ્યાજીએ કાલે કહ્યું હતું કે દેશ કાલ અને પાત્ર પવિત્ર હોય ને તો સત્કર્મ સિદ્ધ થાય છે, તો આપણને અહીં પવિત્ર સાંદિપની જેવું પવિત્ર સ્થાન પ્રાપ્ત થયું છે। અને સમય જોઈએ તો ભગવાન પુરુષોત્તમનો પ્રિય અધિક પુરુષોત્તમ માસ ચાલી રહ્યો છે, અને આપણે આ પાત્ર તો પવિત્ર છે જ, કારણ કે આપણને આવા વક્તાશ્રી પાસે આપણને કાલે ભાગવત મહાત્મ્યનું શ્રવણ કરવાનું આપણને શ્રવણ પ્રાપ્ત કર્યું, તેનાથી આપણને પાત્રતા પણ પ્રાપ્ત થઈ છે। હવે આપણે પરીક્ષિત જેવા શ્રોતા બનીને અને આપણા સુખદેવજી જેવા વક્તાશ્રીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણને ભગવત કથાનું રસાસ્વાદન કરાવે। स्वस्ति श्री गणेशाय नमः। श्री सरस्वत्यै नमः। श्री पीतांबरा
फलाधरोष्ठा पूर्णे अरविंद नेत्रा कृष्णात् परं किमभितत्वमहं न जाने कृष्णत्वदी पदपंकज पञ्जरान्ते अद्यैव मे विशतु प्राणप्रयाण समये कफवात पित्तये कंठावरोधन विधो स्मरण कृष्णलाल की श्री द्वारकाधीश की श्री गोवर्धननाथ की श्री यमुने महारानी की श्री वल्लभाधीश की श्री सुखदेव जी महाराज की श्री सद्गुरु भगवान की ओ नमः पार्वती पतये हर हर महादेव कृष्ण हरे मुकुंद मुरारे राम कृष्ण हरे मुकुंद मुरारे राम कृष्ण हरे मुकुंद मुरारे राम कृष्ण पांडुरंग हरे पांडुरंग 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 हरे पांडुरंग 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 हरे पांडुरंग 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 हरे राम कृष्ण पांडुरंग
कृष्ण हरे मुकुंद मुरारे राम कृष्ण हरे मुकुंद मुरारे पांडुरंग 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 हरे पांडुरंग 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 हरे पांडुरंग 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 हरे पांडुरंग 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 हरे जय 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 राम कृष्ण हरे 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 जय जय राम जय जय राम कृष्ण हरि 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 जय जय राम कृष्ण पांडुरंग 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 हरे कस्तूरी तिलकम ललाटपटले वक्षःस्थले कौस्तुभम् नासाग्रे वरमौक्तिकं करतले वेणुकरे कङ्कणम् सर्वाङ्गे हरिचन्दनं सुललितम् कण्ठे च मुक्तावली गोपस्त्री परिवेष्टितो विजयते गोपालचूडामणिः कृष्णं नारायणं वन्दे कृष्णं वन्दे व्रजप्रियं कृष्णं द्वैपायनं वन्दे कृष्णं वन्दे पृथासुतं अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरवे नमः बोलिये श्री हरि भगवान् की श्री लक्ष्मीनारायण भगवान् श्री हरिं परमानंदम उपदेष्टारमीश्वरम व्यापकं सर्वलोकानां कारणं तन्नमाम्यहम् करुणावरुणालय
લીલા માત્રથી જે સૃષ્ટિનું સર્જન કરવા વાળા પોતાના પરાક્રમથી સૃષ્ટિનું સ્થિતિ અને પાલન કરનારા અને પોતાની અંદર બધું જ સમાવી લેવા વાળા એવા ભગવાન શ્રી હરિના દિવ્ય ચરણારવિંદમાં આપણા સૌના પ્રેમે કરીને પ્રણામ. શ્રી હરિમંદિરમાં વિરાજમાન ભગવાનના જ વિવિધ વિગ્રહ સ્વરૂપોને વંદન. સાંદિપનીની આ પ્રેમભૂમિ, તપોભૂમિને, આ પાવન ભૂમિને પ્રણામ. આપ સૌ કથા શ્રવણ માટે તત્પર એવા શ્રોતાજનોને પ્રેમપૂર્વક જય શ્રી કૃષ્ણ. આવો ભગવત કથામાં મનને લગાડીએ, જેમના દિવ્ય શુભ સંકલ્પથી, મનોરથથી અનેક લોકોને આ કથાનો લાભ પ્રાપ્ત થવા જઈ રહ્યો છે એવા શ્રી દ્વારકાનાથજી પ્રભુનાથજી રાઠી પરિવાર, આનંદની વાત છે કે દ્વારકાધીશની કથા છે, દ્વારકાનાથની કથા છે, અને દ્વારકા વાળા જ કહે છે અને દ્વારકા વાળા જ સાંભળે છે. શુભ સંકલ્પ હોય, દિવ્ય સંકલ્પ હોય, ભગવાન જરૂર પૂર્ણ કરે છે. એટલે આપણા મહાપુરુષો અને સંતો કહે છે કે સંકલ્પો હંમેશા શ્રેષ્ઠ કરવા, સંકલ્પ સારા કરવા જોઈએ. વિચાર જ સ્થૂલ સ્વરૂપ ધારણ કરે અને ક્રિયામાં પરિણમે છે. સદવિચાર એ જ્યારે કર્મનું સ્વરૂપ ધારણ કરે છે ત્યારે સત્કર્મ બને છે. માણસ ત્રણ વસ્તુથી બનેલો હોય, વિચાર, ભાવના અને કર્મ. દરેકના જીવનમાં ત્રણ વસ્તુ હોય, વિચાર હોય, ભાવના હોય અને કર્મ હોય. વિચાર યા તો સદવિચાર હોય, ભાવ સદભાવ હોય કે દુર્ભાવ હોય, કર્મ સત્કર્મ હોય અથવા અસત્કર્મ હોય. પણ ભાવ, વિચાર અને કર્મ જ્યારે ભગવાનની સાથે જોડાય છે ત્યારે ત્રણેય દિવ્ય બને છે, ત્રણેયની અંદર દિવ્યતા આવે છે. વિચાર સદવિચાર બને, ભાવ સદભાવ બને અને કર્મ સત્કર્મ બની જાય. તો આવું આ દિવ્ય સત્કર્મ આપણને સૌને પ્રાપ્ત થયું છે પવિત્ર પુરુષોત્તમ માસમાં ભગવત કથાનું કથન કહેવાનો અને શ્રવણ કરવાનો દિવ્ય લાભ પ્રાપ્ત થયો છે. યથા સમય, જેટલો આપણને સમય પ્રાપ્ત થયો છે એમાં યથાશક્તિ મતિ અનુસાર આપણે ભગવાનના ગુણ ગાશું. સત્સંગનો તો મહિમા એવો છે કે એક ઘડી આધી ઘડી આધી મે પુનિયાદ. ભાગવતજીના મહાત્મ્યમાં લખ્યું છે, શ્લોકાર્ધમ શ્લોક પાદમ વા નિત્યમ ભાગવતોદ્ભવમ. એક શ્લોક, અડધો શ્લોક, અડધાનો અડધો શ્લોક પણ જો નિત્ય પાઠ થાય તો એને અનેક રાજસૂય અને અશ્વમેધ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ એક શ્લોક થયો. એક શ્લોકનો નિત્ય પાઠ થાય, એકનો ન થઈ શકે તો અડધાનો, અડધા શ્લોકનો પણ જો સમય ન મળે તો અડધાનો અડધો, એક પાદ ગોવિંદાય નમો નમઃ, માત્ર આટલું પણ જો ઉચ્ચારણ થઈ જાય તો એ જીવ માત્રનું કલ્યાણ થાય. એક ઘડી આધી ઘડી આધી મે પુનિયાદ, તુલસી સંગત સંત કે કટે કોટિ અપરાધ. અમૃતનો ઘડો પી જાય તો જ અમર થઈએ એવું નથી. અમૃતનું એક બુંદ પણ
અમર બનાવવા માટે પર્યાપ્ત હોય છે। ભાગવતજીમાં કથા છે કે ભગવાને જ્યારે મોહિની સ્વરૂપ ધારણ કરી દેવતાઓને અમૃતપાન કરાવ્યું ત્યારે ઓલો રાહુ નામનો દૈત્ય હતો એ પણ વચમાં જઈને બેસી ગયો, કારણ કે એને ખબર પડી ગઈ કે કંઈક કપટ છે। થોડુંક અમૃત પીધું અને ત્યાં સૂર્ય અને ચંદ્રએ ચાળી ખાધી અને ભગવાને એનું શિરચ્છેદન તો કર્યું પણ મૃત્યુ ન પામ્યો, અમૃતનું પાન કર્યું અમર થયો। કલિકાલમાં કથા અમૃત છે, એટલા માટે તો ગોપીઓ કહે છે તવ કથા અમૃતમ તપ્ત જીવનમ કવિ ભીરીડિતમ કલ્મષાપહમ શ્રવણ મંગલમ। ભૂવિ ગૃણંતિ તે કલિકાલમાં ભગવાનની કથા અમૃત છે ને આ ગોપીઓ કહે છે। જેણે અમૃતનું પાન કર્યું છે એ વ્રજાંગનાઓ પોતાનો અનુભવ કહે છે। તો આ અમૃતનું તો એક બુંદ પણ પર્યાપ્ત છે। એક ઘડી આધી મેં પુનિયાત, શરૂઆત તો આમ જ થાય। એક શ્લોક નું પઠન કરશું અથવા અડધાનું કરશું તો ક્યારેક એમ થશે કે હાલો ને બે ચાર શ્લોક બીજાય વાંચીએ, ક્યારેક એવી ઈચ્છા થાય કે આજ તો આખો અધ્યાય પૂર્ણ કરવો છે, અને આમ ધીમે ધીમે કરતા પ્રેમ વધે। પ્રેમનું લક્ષણ છે દિવસે દિવસે વધે, અનુદિન બઢાવી અનુગ્રહ તોરે। મોહનું લક્ષણ છે દિવસે દિવસે ઘટે, જેના પ્રત્યે હોય એના જેમ જેમ નજીક જઈએ એમ એમ ઘટતો જાય। મોહ જિસકે પ્રતિ હોતા હૈ જૈસી નજદીકિયાં બઢતી જાતી હૈ વૈસે હી વો મોહ ઘટતા હૈ। ફિર વો અપના બાલક હી ક્યો ના હો, મિત્ર હી ક્યો ના હો, પત્ની હી ક્યો ના હો, પતિ હી ક્યો ના હો, લેકિન પ્રેમ કા લક્ષણ હૈ પ્રેમ અનુદિન બઢતા હૈ, પ્રેમ પ્રવૃદ્ધ હોતા રહેતા હૈ। તો આમ જ શરૂઆત થાય, અડધો શ્લોક, એક શ્લોક, બે શ્લોક, પાંચ શ્લોક, પછી આદત બની જાય, પછી એના વગર ચાલે। આ મહાપુરુષોની એ ભાવના છે, ક્યાંકથી તો શરૂઆત થાય અને થોડુંક ચાકશે તો પછી રસ જાગશે તો પછી એને બોલાવવો નહીં પડે, તો એની મેળે જ ત્યાં પહોંચી જાય। જેને આ નશો ચડી જાય પછી એને બોલાવવાનો પડે તો એની ભેળે પહોંચી જાય। જ્યાં જ્યાં ભગવત કથા થતી હોય ત્યાં કથા રસિકો કથા પ્રેમીઓ પહોંચી જતા હોય છે। ચડી છે ખુમારી મેં પીધી પ્રેમ સુરા, જગતમાં હું પ્રેમી થઈને વિચરું છું, મને જ્યાં ગમે ત્યાં શું પૂછો છો મુજને કે હું શું કરું છું, મને જ્યાં ગમે ત્યાં છું। આ સાંભળી એટલે એવું લાગે કે કોઈ મનમોજી માણસ ગાતો હોય ને, મને કોઈ પૂછવું નહીં કે હું શું કરું છું, નહીં એ ભાવ નથી। આ તો જેને પ્રેમ સુરા પીધી છે અને જેને એનો નશો ચડ્યો છે એના માટેની વાત છે। પછી આગળ કહે છે કે ન જાવું ન જાવું કુમાર્ગે કદાપિ, વિચારી વિચારી ને ડગલા ભરું છું, મને જ્યાં ગમે ત્યાં છું। તો એક ઘડી આધી ઘડી રસ ચાખ્યો હશે તો પછી એ રસ વગર રહેવાશે નહીં, એટલા માટે સત્સંગ અડધી ઘડીનો પણ જીવનમાં ઘણી વખત ક્રાંતિ સર્જી દેતો હોય છે। તો જે અવસર આપણને પ્રાપ્ત થયો છે, જેટલો સમય મળ્યો છે, સમયની અંદર ભગવત કથાનું શ્રવણ કરતા, આમ તો
ભગવાનની કથા એ અગાધ સમુદ્ર બરાબર છે. વક્તા એ પક્ષી છે જે સમુદ્રના કિનારે બેઠું છે, એ પોતાની ચાંચ ડૂબે એટલું એમાંથી લઈ નહીં તમને પ્રદાન કરે. પણ ભાગવતજીના એક શ્લોકનું પણ નિત્ય જો પાઠ થાય, એનું પણ વ્યવસ્થિત રીતે શ્રવણ થઈ જાય તો એ કલ્યાણ કરવા માટે પર્યાપ્ત છે. ગઈકાલે આપણે ભાગવતજીના મહાત્મ્યનું શ્રવણ કર્યું. ધુંધુકારી જેવા પાપીને પણ ભાગવત મુક્ત કરે એટલું મહાન ગ્રંથ છે આ. એક સંભાવના બતાવી, ઘણા લોકો એવી પૂર્વ ગ્રંથિઓથી પીડિત હોય, એવી લઘુતા ગ્રંથિથી પીડિત હોય કે મારાથી તો બહુ પાપ થયા છે, હવે હું ભગવાનના શરણે જઈશ તો ભગવાન મારો કેમ સ્વીકાર કરશે. જેમ વિભીષણના મનમાં હતું કે હું તો અસુર કુલોત્પન્ન છું, અસુરના કુળમાં જન્મેલો હોવાથી, અને એમાંય રાવણનો ભાઈ પાછો, એટલે એક લઘુતા ગ્રંથિ હતી. પણ હનુમાનજીના રૂપમાં સંત મળ્યા છે અને ભગવત પ્રાપ્તિ કરાવી છે. આ સત્સંગનો મહિમા છે. સંતો તો એની કૃપા તો નિત્ય વરસતી જ રહે છે, બધા ઉપર સમાન ભાવે. જેમ વરસાદ વરસે છે તો પછી એ વિચારે નહીં કે નાસ્તિકનું ખેતર છે કે આસ્તિકનું, એ તો બધી જગ્યાએ સમાન રીતે વરસે. એવી જ રીતે ભગવાનની અને સંતોની કૃપા આખા જગત પર વહેતી હોય, વરસતી હોય. પણ આપણું પાત્ર ઊંધું પડ્યું હોય તો એમાં એક ટીપું પડે. સત્સંગનો આ મહિમા છે. ધુંધુકારી જેવા પાપીને ભાગવતજી મુક્ત કરી શકે એનું એ પ્રતિપાદન કર્યું અને પછી મહાત્મ્યને પૂર્ણ કરી આપણે મંગલાચરણ કર્યું. વ્યાસજી મંગલાચરણ કરતા લખે છે, જન્માદ્યસ્ય યતોન્વયાદિ તરતશ્ચાર્થેષ્વભિજ્ઞ સ્વરાટ્ તેને બ્રહ્મ હૃદાય આદિ કવયે મુહ્યંતિ યત સૂરયઃ તેજો વારિ મૃદાં યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા ધામના સ્વેન સદા નિરસ્ત કુહકં સત્યં પરમ ધીમહિ. સત્ય સ્વરૂપ પરમાત્માને પ્રણામ કર્યા છે. આ જગતનું જન્મ આદિ ઉત્પત્તિ વગેરે, ઉત્પત્તિ સ્થિતિ અને લય જેના વડે થાય છે, સ્વરાટ છે જે પોતાની સત્તાથી આ બધું જ પ્રગટ કરે છે. જેની સત્તા વગર આ જગતની કોઈ સત્તા ન રહે, જિનકે બિના ઇસ જગત કા કોઈ અસ્તિત્વ ન રહે જાય, વહ સ્વરાટ હૈ. જો સૂર્ય ઓર ચંદ્ર કો ભી પ્રકાશિત કરને વાલે હૈ, સૂર્ય કે પાસ જો પ્રકાશ હૈ, જો તેજ હૈ, વહ ભગવાન કા દિયા હુઆ હૈ, જિસકે હોને સે યે સબ હૈ, ઓર જિસકે હોને કે લિયે કિસી ઓર કી અપેક્ષા નહીં હૈ, આવશ્યકતા નહીં હૈ. હમારે હોને કે લિયે ઉસકી આવશ્યકતા હૈ, લેકિન ઉસકે હોને કે લિયે હમારી કોઈ આવશ્યકતા નહીં હૈ. જૈસે મિટ્ટી કા બના હુઆ ઘડા ઘટ, મિટ્ટી કી આવશ્યકતા હૈ, બગેર મિટ્ટી કે ઘટ કા કોઈ અસ્તિત્વ નહીં હૈ, લેકિન મિટ્ટી કે હોને કે લિયે ઉસ ઘડે કી કોઈ આવશ્યકતા નહીં, આકાર કી કોઈ આવશ્યકતા નહીં, નામ કી કોઈ આવશ્યકતા નહીં. સ્વર્ણ કા આભૂષણ, ઉસકે હોને કે લિયે સ્વર્ણ કા હોના આવશ્યક હૈ, અગર સોના નહીં હૈ તો નેકલેસ ભી નહીં હૈ. વેદાંત મેં દો કારણ બતાએ, દ્વિતીય સ્કંદ મેં ચર્ચા હૈ, ઉપાદાન ઓર નિમિત્ત કારણ, મતલબ બનને વાલા તત્વ ઓર બનાને વાલા, યે દોનો કારણ હૈ કિસી ભી કાર્ય કે લિયે, કાર્ય મતલબ કોઈ ભી વસ્તુ કે લિયે દો કારણ હોતે હૈ. લેકિન યહાં જગત કો બનાયા હૈ જબ ભગવાન ને, તો બનને વાલા ભી વો હૈ ઓર બનાને વાલા ભી
वही है, उसके अतिरिक्त और कुछ भी नहीं है। भगवान स्वयं की सत्ता से उनका अस्तित्व है, इसलिए स्वराट स्वस्मिन राजते इति स्वराट। आत्मा के होने के लिए शरीर की कोई आवश्यकता नहीं है, लेकिन शरीर के होने के लिए आत्मा की आवश्यकता है। अगर आत्मा नहीं है तो शरीर का भी कोई अस्तित्व नहीं रह जाता। आत्मा निकल गई तो फिर जल्दी करो, जल्दी करो। शरीर पर जो आभूषण पहने हुए होते हैं वो भी निकाल लेते हैं लोग। हमारे मनीषी लोग कहते हैं आत्मा वो ही परमात्मा है, जीवो ब्रह्म ही बना पर रहा। वही आत्मा जब शरीर में कैद हो जाता है तो उसको जीव की संज्ञा प्राप्त होती है, फिर हम कहते हैं कि जीव निकल गया। और स्त्री के शरीर में होता है तो जीव अपने आप को स्त्री मानता है, पुरुष के शरीर में होता है तो वह अपने आप को पुरुष मान लेता है। वास्तव में जीव का न तो स्त्रीलिंग न पुल्लिंग, वो ब्रह्म ही है, जीवो ब्रह्म ही बना पर। आपने त्या गुजराती में एक सरस गंगा सती नु भजन छे, मैं एक बहुत सुंदर मन रे मुकी ने पानबाई ए जियावो ने मैदान माने जानी लियो जीव केरी जात। जीवनी जाति जणावी दा सजाती विजाती नी जुगती बताव बीबे पाड़ी दऊं बीजी भात। ये स्त्रीलिंग ये पुल्लिंग ये तो सारे शरीर के देह के धर्म है। जीव स्त्री भी नहीं है, जीव पुरुष भी नहीं है। आत्मा का अपना अस्तित्व है। आत्मा तो शरीर के रूप में अपने आप को व्यक्त करती है अपना कल्याण करने के लिए। आत्मा शब्द का वैसे ही अपना ऐसा भाव होता है। आत्मनस्तु कामाय सर्वं प्रियं भवति। क्योंकि मनुष्य देह ऐसा है जो मोक्ष का द्वार है, साधन धाम मोक्ष कर द्वारा। बड़े भाग मानुष तनु पावा, बड़े भाग मानुष तन पावा, सुर दुर्लभ सब ग्रंथ निगावा, सुर दुर्लभ सब ग्रंथ निगावा। बड़े भाग मानुष तन पावा, बड़े भाग सुर दुर्लभ सब ग्रंथ निगावा, सुर दुर्लभ सब ग्रंथ निगावा। बड़े भाग मानुष तन पावा, बड़े भाग मानुष तन पावा, मानुष तन लभो मानुषो देहो देहिनाम क्षण भंगुर। पानी नो परपोटो छे आ मनुष्य नो देह। गंगा सती ना शब्दों में वीजड़ी नो चमकारो मात्र छे, फिर मिलेगा कि नहीं मिलेगा इसकी कोई गारंटी नहीं। अभी मिला है तो उसका सदुपयोग कर लिया जाए। तो आत्मा देह के माध्यम से अपने आप को व्यक्त करती है और इसीलिए व्यक्ति ऐसी संज्ञा मिलती है। व्यक्ति भगवान की अभिव्यक्ति है, जीव की कोई जाति नहीं है, आत्मा की स्वयं सत्ता है। परमात्मा
ये जगत के रूप में प्रकट हुए हैं। स्वराज स्वस्मिन राजते इति, और इसलिए भगवान जहां पर है वहां पर न सूर्य की आवश्यकता है न चंद्र की। न तद भाषयते सूर्यो न शशांको न पावक, वहां पर अग्नि की भी आवश्यकता नहीं। यद गत्वा न निवर्तन्ते तद्धाम परम मम, भगवान गीता में कहते हैं जहां पर जाने के बाद वापस आना नहीं पड़ता है वो मेरा धाम है। स्वराट सभी देवताओं के रूप में हमारे शरीर की जो इंद्रियां हैं उनमें भी वही बसा हुआ है, इन आंखों से वही देख रहा है, इस जिह्वा से वही बोल रहा है। नरसिंह मेहता नु पद छे, एक बहुत सुंदर नरसिंह मेहता लखे छे कि विविध रचना करी अनेक रस लेवा ले, शिव थकी जीव थयो एज आशे। विविध रचना करी अनेक रस लेवा, आ वेदांत नरसिंह मेहता ना पद मां जोवा मळे छे। अमीरा नरसिंह क्यांय कोई यूनिवर्सिटी मां भण्या नथी, पण छतां एनी आत्मानुभूति छे ने अनुभूति नो आ प्रसाद छे। उछी नु लीधेलु होय केटलो टाइम रे, कबाणी ज नो होय तो आ तो खजानो ही खाली थई जाय। जेना मूल ऊंडा न होय ई सर्वाणी जाजो टाइम रे नहीं, पण जेना मूल ऊंडा होय दुकाडे डुके नहीं। तो नरसिंह मीरा कबीर आ बधाना हृदयमांथी प्रगट थयु छे, एनी अनुभूतिनी वाणी छे। यह स्वानुभव अखिल श्रुति सारम एकम, स्वना अनुभव थी जे प्रगट थयु छे। अनुभव गम्य भजहि जहि संता, तो लखे छे व्यास जी स्वराट, भगवान केवा छे स्वराट छे। तेने ब्रह्म हृदय आदि कवये, ब्रह्मा जी ने जेमने संकल्प मात्र थी वेदों नु ज्ञान प्रदान करियो छे। गुरु शिष्य परंपरा थी नहीं कि हाँ मैं बेसो हूं तुमने वेद बनाऊ, नहीं, संकल्प मात्र करियो कि हे ब्रह्मा जी आपने संपूर्ण वेदों नु ज्ञान प्राप्त थाओ, अन ब्रह्मा जी ने संपूर्ण वेदों नु ज्ञान प्रगट थयो छे, डाउनलोड थई गयो। अब मोबाइल माथी बीजा मोबाइल मां कहीं कापड़ पधरावीए छे तो कहीं देखातो नथी, केवी रीते एमांथी आमांथी निकळू आमांथी जाय छे, पण जाय छे वात पाकी छे। जो यंत्र थी आ शक्य होय तो जे सर्व समर्थ छे भगवान शुं न करी शके। ब्रह्माजी ने वेदों नुं ज्ञान प्राप्त करायुं। तेने ब्रह्म हृदय आदि कवये, आदि कवि एटले ब्रह्मा, मुह्यन्ति यत् सूरयः, मोटा मोटा विद्वानों बड़े बड़े विद्वान भी बड़े बड़े ज्ञानी भी कभी कभी जिनकी लीला में जिनकी माया में भ्रमित हो जाते हैं मोहित हो जाते हैं, ऐसे भगवान। तेजो वारि मृदाम यथा विनिभयो यत्र त्रिसर्गो मृषा, जिनकी माया से जो नहीं है वह दिखाई पड़ता है लेकिन जो है उसको हम देख नहीं पाते हैं। प्रकाश पानी जब मिलते हैं तो लगता है कि जैसे कांच पड़ा है। पृथ्वी पर जब सूर्य का प्रकाश पड़ता है गर्मी की ऋतु में हम देखते हैं कई बार तो जल का भास होता है, होता नहीं है कुछ भी लेकिन उसमें जल का भास होता है, जेने आपणे त्यां मृग जल कहीए आपणे। आवी ज रीते जगत नथी पण छतां जगत भासे छे, जे नथी पण छतां देखाय छे, अने जे छे एने देखावा नथी देते, जो है उसको दिखाई नहीं देने देती और जो नहीं है उसको दिखाती रहती है, वही है माया। और जिसकी माया के कारण
ये त्रिसर्ग मतलब जन्म स्थिति और लय इमृषा है तो मिथ्या लेकिन सत्य प्रतिभासित होते हैं। धनवान व्यक्ति के गले में पहना हुआ नकली आभूषण भी हमको असली दिखाई देता है और किसी गरीब मजदूर आदमी के गले में पहना हुआ असली सोने का हार भी हमें नकली दिखाई देता है। नकली देखा है आनी पहे क्या थी वही पैसा वाड़ो हो तवंगर हो श्रीमंत होना गड़ा में पहरेला हार ने जो है आपने आ थोड़ो कहीं खोटू पहरी निकले जो आ बुद्धि नो भ्रम छे ने एवी ज रीते जगत नथी। उमा कहूं मैं अनुभव अपना सत हरि भजन जगत सब सपना ये सपना ही है और ये अगर सपना है तो फिर सपने में जो परिस्थितियां उत्पन्न होती है वो भी गलत है। स्वप्न देखा हमने कि हम जंगल में गए और शेर पीछे पड़ा दौड़ने लगे पसीना आने लगा और चिल्लाने लगे बचाओ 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 तो सपना तो झूठ है लेकिन जो वो पसीना निकलता है वो सच्चा होता है। बुद्धिमान आदमी क्या करेगा उसको जगाएगा कि जागो कोई शेर नहीं है कोई जंगल नहीं है तुम तो अपने कक्ष में हो अपने शैया पर सो रहे हो। लेकिन सपना जब हम देख रहे होते हैं तब वह सपना हमको गलत नहीं लगता हाचू ज लागे पची आप बूमो पाड़िए ये हाची जो हुए पसीनो वड़े ये हाचो हो जो बाजू में हो तो ये बुद्धिशाड़ी हो तो ये जगाड़े ये कहीं सिंह ने मारवा दौड़े कारण कि सिंह छेज नहीं। एवी ज रीते आ सत आ जगत छे सपनू छे पर सपना मां अत्यारे आपणे छीए एक बहु मोटू सपनू छे ने आपणे सपना नहीं वच्चे छीए एटला माटे आपणे जगत मां थता मान मळे तो ई सत्य मानी ले अपमान मळे तो एने हृदय मां लई लईए छे अने क्यारेक क्यारेक सन्मान थी होय तो भूली जईए छे पण अपमान तो भूलता ज नथी। मृत्यु थई जाय तो ए माणस ई भूले नहीं કોઈને હારે જરા કમથું વેર થયું હોય તો એ વેરને પછી રોજ પાણી પાઈ અને મોટો બધો બાવળ બનાવે અને પછી પોતે જ એના કાંટા વાગે અને રડે ઉમા કહું મેં અનુભવ અપના સત હરિ ભજન જગત સબ સપના તો જગત સ્વપ્ન છે। तेजो वारी मृदाम यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा धामना स्वेन सदा निरस्त कुहकम सत्यम परम धीमहि। आ धीमहि शब्द छे ए वेदनो अंश छे धीमहि जेम गायत्री मंत्र मां पण धीमहि छे। आम तो भागवत जी गायत्री मंत्र नो ज वेदो नो ज सार छे आपण वेद स्वरूप ज छे इदं भागवतम नाम पुराणम ब्रह्म संहितम आ वेद ज छे। सर्व वेदे इतिहासानाम सारम सारम समुद्रुतम बदा वेदो बदा इतिहासो नो सार लई अन भागवत जी मां पधराव्यो छे व्यास जी एटला माटे आ वेद स्वरूप ज छे जे पोताना पराक्रम थी श्री द्वारिकाधीश की जय। धामना स्वेन सदा निरस्त कुहकम सत्यम परम धीमहि। सत्य ने प्रणाम करिया छे सत्य स्वरूप भगवान ने वंदन करिया छे सत्य ज नारायण छे नारायण ज सत्य छे।
लक्ष्मी नारायण सत्य नारायण छे। आरंभमा कृष्णम परम धीमहि रामम परम धीमहि कि शिवम परम धीमहि एम न लगता व्यास जी सत्य स्वरूप परमात्मा ने वंदन किया। सत्य नी छाव एटली बड़ी मोटी छे कि तमे एमा कोई पण देव ने फिट करी शको। तमने जेना पर श्रद्धा होय आपने जेनी अंदर प्रेम होय अपने राम मा प्रेम होय तो एने तमे अहीं बेसाड़ी शको। आपने कृष्ण मा प्रेम होय तो अपने एने अहीं बेसाड़ी शको। मतलब आ ग्रंथ एवो छे कि कोई एक देव ने अनुलक्षीने कि कोई एक संप्रदाय ने अनुलक्षीने नहीं, संपूर्ण मानव जात नु कल्याण करवा माटे छे। आ भागवत धर्म छे, परम धर्म छे। बीजा श्लोक मा व्यास जी धर्मनी चर्चा करी, धर्म ने वंदन करिया छे। कहे छे धर्मः प्रोज्जित कैतवोत्र परमो निर्मत्सराणां सतां वेद्यं वास्तवमत्र वस्तु शिवदं तापत्रयोन्मूलनम् श्रीमद्भागवते महामुनिकृते किं वा परैरीश्वरः सद्यो हृद्यवरुध्यते त्र कृतिभिः शुश्रूषुभिस्तत्क्षणा। परम धर्म नु निरूपण भागवत जी मां करी छे। अने परम धर्म कयो? एक होय छे धर्म, एक होय छे परम धर्म। धर्म कोई पंथ, कोई संप्रदाय के कोई मजहब ने अनुलक्षी ने एना माटे बनेला ग्रंथ मां के एना द्वारा बतावेला आचारो क्रियाकलापो। जेम कोई आचार्य एक परंपरा शुरू करी अने पछी एना अनुयायी होय ए आचार्य परंपरा मां जे प्रमाणे कहेवामां आवे एम करे ये धर्म। कोई मजहबी किताब होय तो एमां जे लख्युं एने अनुसरे। पण ए धर्म एक खास समय माटे, कालखंड माटे होय छे, कोई विशेष समुदाय माटे होय छे। पण आ परम धर्म जे भागवत जी मां निरूपण कर्युं छे कोई एक समुदाय के एक जाति माटे नहीं, अने केवल मनुष्य माटे ज एवुं ही नथी। आ धर्म एवो छे जे भागवत जी मां बतावयो ए समग्र मानवतानी साथे समग्र विश्वनुं, पशु पक्षीओनुं पण कल्याण थाय, जीव मात्रनुं कल्याण थाय એનું વર્ણન ભાગવતજીમાં છે। આ પરમ ધર્મ છે જેનાથી સૌનું કલ્યાણ થાય। સર્વેત્ર સુખિનઃ સંતુ સર્વે સંતુ નિરામયા સર્વે ભદ્રાણિ પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવે। આપણા ધર્મની આ મહાનતા છે, કોઈ દુઃખી ન થાય, કોઈ નિરોગી રોગી ન રહે, બધા નિરોગી નિરામય બને, સ્વસ્થ રહે, ભાવના છે। તો ભાગવતજીમાં જે ધર્મનું નિરૂપણ કર્યું છે એ ભાગવત ધર્મ, એ પરમ ધર્મ છે। જીવ માત્રમાં ભગવાન જ છે। હર દેશ મે તું, હર વેશ મે તું, તેરે નામ અનેક તું એક હી હૈ। सागर से उठा बादल बनकर, बादल से गिरा बरखा बनकर, कहीं नहर बनी नदियां गहरी, तेरे भिन्न स्वरूप तू एक ही है। तेरे नाम अनेक तू एक, हर देश में तू, हर वेश में, ज्यां ज्यां नजर मारी ठरे यादी भरी त्यां आपनी। एना सिवाय नेह नाना स्थितिंचन, बीजू कई छे ज नहीं। अने आ भाव ज्यारे मानसना हृदयमां स्थिर थई जाय पछी एने कोई थी द्वेष न रहे,
કોઈ ની સાથે નફરત ન રહે, કોઈ થી ઘૃણા નહીં, તિરસ્કાર નો ભાવ નહીં. એટલા માટે સંતો ને જુઓ, કોઈ પાપી માણસ ને જુએ છે ત્યારે એના ઉપર એને ક્રોધ નથી આવતો, એના ઉપર દયા આવે અને સંતો કરુણા કરે. પરીક્ષિત રાજાએ ભૂલ કરી, બ્રાહ્મણના ગળામાં ઋષિના ગળામાં મરેલો સર્પ પહેરાવ્યો, હતો તો અપરાધ અને બહુ મોટો અપરાધ. કારણ કે એક રાજા ઉઠીને જે આવું કૃત્ય કરે તો પછી પ્રજા શું કરે. યદ્યદાચરતિ શ્રેષ્ઠ તત્તદ એવેતરો જનાઃ, યથા રાજા તથા પ્રજા. રાજા ઉઠીને જો બ્રાહ્મણોનું સંતોનું ઋષિઓનું અપમાન કરતા થાય તો પછી પ્રજાજનો પાછળ પાછળ કરતા થાય. પણ રાજાએ ક્ષમા ન માંગી, રાજાએ માંગ્યું કે મને સજા મળે, એક ઉદાહરણ મળે જગતને. રાજાનો અપરાધ છે, પણ અપરાધી હોવા છતાં પણ સુખદેવજીએ કરુણા કરી અને ત્યાં પ્રગટ થઈ અને રાજા પરીક્ષિતનો તો ઉદ્ધાર કર્યો, એના માધ્યમથી અનેક જીવોનો ઉદ્ધાર કર્યો. એટલા માટે એક જૈન મુનિનું બહુ સુંદર કાવ્ય છે. ગુણથી ભરેલા ગુણીજન દેખી હૈયું મારું નૃત્ય કરે, એ સંતોના ચરણ કમળમાં મુજ જીવનનું અર્ઘ્ય રહે. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે. શુભ થાવો આ સકલ વિશ્વનું એવી ભાવના નિત્ય રહે. માર્ગ ભૂલેલા જીવન પથિક ને માર્ગ ચીંધવા ઉભો રહો, પોતે બેસે નહીં એટલો પરિશ્રમ કરે. પોતે તો પહોંચી ગયેલા છે, પણ પહોંચેલા હોવા છતાંય પાછા આવે કેમ? બીજાને પહોંચાડવા માટે. આ માર્ગે જાઓ, આ માર્ગે જાઓ, આ માર્ગે જાઓ તો કલ્યાણ થશે. અને છતાંય વિડંબના એ છે કે એવા મહાપુરુષો જે માર્ગેથી પહોંચી ગયા છે, એવા મહાપુરુષોના માર્ગ બતાવવા છતાં પણ લોકો જ્યારે ભટકે છે, એના કીધેલા માર્ગ ઉપર ન ચાલે તો કઈ એને ખોટું ન લાગે, ખીજાય નહીં. આપણે તો કોકને સલાહ આપીએ, એ વણમાંગી અને એ પ્રમાણે ન કરે તો પાછો આપણને ક્રોધ આવે. ઘણા ના મકાન બનાવતા હોય તો પાડોશી આવે, અહીંયા બારી મૂકજો. હવે એને આર્કિટેક્ટને આટલા રૂપિયા આપ્યા છે પ્લાન બધો બનાવવા માટે પાસ કર્યા, પણ લોકોને આદત હોય સલાહ આપવાની અને એ પ્રમાણે પાછો ઓલો ન કરે તો આને ગુસ્સો આવે, અમારું માને નહીં એટલે દુખી થાય. પણ સંતોના જીવનમાં જુઓ, માર્ગ ભૂલેલા જીવન પથિકને માર્ગ ચીંધવા ઉભો રહું, કરે ઉપેક્ષા એ માર્ગની તો એ સમતા ચિત્ત ધરું. મૈત્રી ભાવનું પવિત્ર જનનું મુજ હૈયામાં વહ્યા કરે. શુભ થાવો આ સકળ વિશ્વનું એવી ભાવ. આ ભાગવત ધર્મ છે, આ પરમ ધર્મ છે. સંતો કરુણા જ કરે, કૃપા જ કરે અને કદાચ ક્યારેક ક્રોધનું નાટક પણ કરે તો એમાંય કરુણા જ હોય. સંસારી કરુણાનું નાટક કરે તો એમાંય કંઈક કપટ હોય. ઘણા લોકો એવું બતાવે કે હું તમારો હિતેચ્છુ છું, પણ વાસ્તવમાં પ્રત્યક્ષે પ્રિયવાદિનમ પરોક્ષે કાર્ય હંતારમ. પણ સાધુ સંતો મહાપુરુષો એ તો કરુણા જ કરતા હોય, એનો સ્વભાવ બની ગયો. ગઈકાલે આપણે ચર્ચા કરી ને સ્વભાવ, એનો સ્વભાવમાં વણાઈ ગયેલું છે. તો એ પરમ ધર્મ છે જેનાથી જગતનું કલ્યાણ થાય. સર્વભૂત હિતે રતાઃ. આ શ્રીમદ ભાગવત કેવું છે બોલે, ત્રણ પ્રકારના તાપનું ઉન્મૂલન કરવા વાળું, તાપત્રયો ઉન્મૂલનમ. શ્રીમદ ભાગવતે મહામુનિ કૃતે કિમ વા પરૈહિ ઈશ્વરઃ સદ્યોરુધ્ય વરુધ્યતે. ભગવાન
ભગવાનની કથાનું શ્રવણ કરવાની ઈચ્છા માત્રથી શુશ્રુષુ જે હોય, મતલબ કે શ્રવણ કરવાની ઈચ્છાવાળો જે હોય શ્રોતા, એના હૃદયમાં તરત જ ભગવાન આવી અને બેસી જાય છે. એટલું જ નહીં, એના હૃદયના કક્ષની અંદર ભગવાન કેદ થઈ જાય છે. ભગવાનની કથા સાંભળવી છે એટલું માત્ર જ્યાં ઈચ્છા વ્યક્ત કરે ત્યાં જ કૃષ્ણ પ્રગટ થઈ જાય, કેદ થઈ જાય, અવરુદ્ધ્યતે. અને પછી કેદ એને જ કહેવાય કે જેને બાંધ્યા હોય, જેને પૂર્યા હોય, એની ઈચ્છા વગેરે બહાર જઈ શકે. કલિકાલમાં કથા એક એવું માધ્યમ છે કે જેના વડે થઈ અને ભગવાન શ્રી કૃષ્ણ મારા અને તમારા હૃદયમાં પ્રગટ થાય છે. પ્રવિશ્ય કર્ણરંધ્રેણ, કાનના માર્ગથી ભગવાન અંદર આવે છે અને હૃદયમાં બિરાજે છે. પછી હૃદયમાં રહેલા બધા કચરાને વાળીને સાફ કરે છે. ભગવાનના પ્રેમમાં આંસુ વહે અને વહેતા આંસુની અંદર હૃદયની અંદર રહેલો બધું કલુષ નીકળી જાય. એટલા માટે ભક્તના આંસુમાં બહુ તાકાત હોય છે. ભક્તના આંસુ એ આંતરિક સ્નાન છે, આત્માનું સ્નાન છે. દેહને તો પાણી વડે આપણે નવડાવી શકીએ, પણ આત્માને કેમ નવડાવવો? ક્યારેક ભગવાનની પ્રતીક્ષામાં, ક્યારેક ભગવાનના વિરહમાં, ક્યારેક ભગવાનના પ્રેમમાં, ક્યારેક ભગવાનનું નામ સ્મરણ કરતા એકાંતમાં બેઠા હોય અને આંખમાંથી આંસુઓ ખરે તો સમજવું કે આત્માનું સ્નાન થયું. મમ ગુણ ગાવત પુલક શરીરા ગદગદ ગીરા નયન બહ નીરા. આ ભક્તિની ઉચ્ચ સ્થિતિ છે. પણ આ એક બે દિવસમાં ન થાય, પણ એક દિવસ એવો આવે કે જરૂર થાય. જપતા રહીએ, ભજન કરતા રહીએ તો એક સ્થિતિ આવે છે. અધ્યાત્મની એ ઊંચાઈ ભરેલી સ્થિતિ છે ભક્તિની. નરસિંહ મહેતા રડે અને વૈકુંઠવાળાને દોડીને આવવું પડે. હરિરપી નિજલોકમ સર્વથાતો વિહાય પ્રવિશતે હૃદય તેષાં ભક્તિ સૂત્રોપનદ્ધઃ સદ્યો રુદ્યવરુદ્યતે ત્રકૃતિભિઃ ત્રીજા શ્લોકમાં શ્રીમદ ભાગવત નું આ જે રસ છે એને પીવા માટે થઈ અને પુકારે છે, બોલાવે છે કે આવો રસિકો, કથા પ્રેમીઓ, શ્રોતાઓ આવો અને ભાગવતજીના રસનું મુહુર્મુહુ વારંવાર પાન કરો. એક વાર, બે વાર નહીં, વારંવાર પાન કરો. ઉનાળાની સિઝનમાં કેરી આવે એટલે પછી અમુક ઘરોમાં તો રોજ રસ બને, કારણ કે એને ખબર છે સિઝન આવી જશે તો પછી કેરીઓ નહીં આવે. એટલે સિઝન છે ત્યાં કેરીઓ ખૂબ ખાઈ લઈએ. તો જીવનમાં જ્યારે ભગવત કથા શ્રવણ કરવાનો અવસર મળે ત્યારે સમજવાનું સિઝન આવી છે. એટલે હવે એકેય દી કોરો ન જાય, એક ક્ષણ પણ કોરી ન જાય એનું બરાબર ધ્યાન રાખી અને આ ભાગવત રૂપી આંબાનો રસ કાનના કટોરાઓમાં ભરી ભરી અને પી લઈએ. કારણ કે આ રસ એવો છે જે મુખથી પીવાનો નથી, કર્ણપુટ કાનથી પીવાનો છે. એટલે તો ભગવાને કાનના પડિયા બનાવ્યા, જુઓ આકાર એવો આપ્યો છે કે આની અંદર રસ ભરી ભરી અને પીવાનો છે. કોઈ સુખદેવજી મળે, કોઈ પોપટ ઉડતો ઉડતો આવે અને એ રસથી ભરેલા ફળની અંદર ચાંચ મારે, ચંચુપાત કરે, કારણ કે એમાં ગોટલી છાલ એવું કાંઈ જ નથી, માત્ર રસ છે. જેમ પાણી જામી અને બરફ બની જાય એમ રસનું ઘનીભૂત સ્વરૂપ છે એ આ ફળ એટલે શ્રીમદ ભાગવત. સુખદેવજી આવ્યા, સુખ એટલે સંસ્કૃતમાં સુખ કહેવાય પોપટને, ચાંચ મારી અને રસ મળ્યો વહેવા અને ક્યાં ગયો? એ રસ રેડ્યો પરીક્ષિતના શ્રવણમાં અને રાજા પરીક્ષિતનું કલ્યાણ થયું. નિગમ કલ્પ તરૂર ગલિતમ ફલમ, અને આ ફળ પણ કોઈ સામાન્ય નથી.
वेद रूपी कल्प वृक्ष में लागेलू फल छे, निगम रूपी कल्प तरु वेदना। अने तमे जुओ आखा वृक्ष में जे मिठास न होय फल में होय, कारण के फल छे ई सार छे। आंबानी डाळीओ नथी चावता आपणे, आंबाना पांदडा न खाईए, પણ એનું ફળ છે, એની મીઠાસ, એનો સાર છે વૃક્ષનો। એમ ભાગવત વેદોનો સાર છે। ગઈકાલે આપણે કથા સાંભળી, નારદજીએ અનેક પ્રયાસો કર્યા જ્ઞાન વૈરાગ્યને જગાડવાના, એમાં વેદ વેદાંતના ઘોષ કર્યા, ગીતાજીના પાઠ કર્યા છે, ગીતા પાઠેર મુહુર મુહુ એકવાર નહીં અનેક વખત કર્યા, પણ છતાંય જે ફળ પ્રાપ્ત ન થયું એ વેદ વેદાંત અને એનો સાર જે છે ભાગવત, એનાથી પ્રાપ્ત થાય છે। દૂધમાં જેમ ઘી રહેલું હોય છે તેનો સાર છે, દૂધમાંથી પછી દહીં બને અને છાશ બને, મંથન થાય એટલે છાશ બને, પછી એમાંથી ઉતરેલું માખણ એમાંથી ઘી બને, એ સાર છે। તો જે કામ ફળ વૃક્ષથી ન થાય એ ફળથી થયું। નિગમ કલ્પતરો હો ગલિતમ ફલમ ભગવાનમાં જીવનો લય ન થઈ જાય ત્યાં સુધી સાંભળો, આલયમ, આલયનો એક અર્થ થાય ઘર, નિવાસ, જે રસનું ઘર છે, જે રસનું સ્થાન છે, અને એક અર્થ થાય આલયમ। જ્યાં સુધી ભગવાનમાં લય ન થાય ત્યાં સુધી કથાનું શ્રવણ કરો, અને કેટલું સારું સાધન છે આ। યજ્ઞ યાગાદિ કરવા હોય તો એની અંદર જઈને કેટલી બધી તૈયારીઓ કરવી પડે, યજ્ઞમાં બેસવું પડે, આહુતિઓ આપવી પડે, ઉપવાસી રહેવું પડે, આટલા બધા પ્રયત્નો કરીને જે સાધન કરીએ એમાંય પાછું એનું ફળ તો એ પાકે ત્યારે મળે। તીર્થયાત્રા, દાન, આ બધા જ સાધનો ઉત્તમ છે, પણ સર્વોત્તમ જો કોઈ સાધન કલિકાલમાં હોય તો શ્રીમદ ભાગવત છે। એટલા માટે આને જ્ઞાન યજ્ઞ કહ્યો છે। આ જ્ઞાન યજ્ઞમાં બધાને સમાન ફળ, જે સાંભળે એને ફળ મળે, એટલા માટે તો એને સત્ર કહેવામાં આવે છે, જ્ઞાન યજ્ઞ છે। વક્તાની જીભ એ શ્રુવ છે, શ્રુવ એટલે સર્વો, જેમ યજ્ઞમાં આહુતિ આપીએ તો સર્વો જોઈએ, પછી ઘીમાં બોળીને ઘી પધરાવી, આ શબ્દ છે એ હૂત દ્રવ્ય છે, શ્રોતાઓના કર્ણ છે, કુંડ છે, અને એની અંદર આહુતિ પડે એ જ્ઞાનનું આદાન પ્રદાન થાય, એટલા માટે થઈને આને જ્ઞાન યજ્ઞ કહેવામાં આવે છે। સત્કર્મ સૂચકો નૂનમ જ્ઞાન યજ્ઞમ સ્મૃતો બુધૈ, જેનાથી બોલાય છે એ કર્મેન્દ્રિય છે મુખ, અને જે સાંભળે છે એ જ્ઞાનેન્દ્રિય છે। તો આવું સુંદર મજાનું આ ફળ પ્રાપ્ત થયું છે। ત્રણ શ્લોકમાં મંગલાચરણ કરીને પછી મહર્ષિ વેદ વ્યાસજી નૈમિષારણ્યમાં મને તમને પ્રવેશ કરાવે છે। આવો નૈમિષારણ્યમાં જઈએ, જ્યાં રોમહર્ષણના પુત્ર ઉગ્રશ્રવા ભગવત કથાનું શ્રવણ કરાવે છે સૌનકાદિ ઋષિઓ। નૈમિષે નિમિષક્ષેત્રે ઋષયઃ સૌનકાદયઃ સત્રમ સ્વર્ગાય લોકાય સહસ્ર સમાસત। નૈમિષારણ્ય અનિમેષ ક્ષેત્ર, જ્યાં નિત્ય સત્સંગ થયા કરે છે, હજારો ઋષિમુનિઓ ભેગા મળી સ્વર્ગાય લોકાય ભગવત પ્રાપ્તિ માટે થઈ અને અનુષ્ઠાનો યજ્ઞ યાગાદિ કરે છે, ત્યાં સુત પુરાણી પધારે છે। આ સુતજી ઉગ્રશ્રવા રોમહર્ષણના પુત્ર છે, જેમનો વધ દાઉજી મહારાજે કર્યો અને પછી પ્રાયશ્ચિત કર્યું, એટલે રોમહર્ષણ નામના એ સુતજી હતા, એમનો વધ કરી અને પછી એના પુત્ર એને એ ગાદી ઉપર બેસાડ્યા,
અધિકારી બનાવ્યા દાઉજીએ, અને દાઉજી મહારાજ પોતે જ એના હૃદયની અંદર, મતલબ શેષ પોતે એના હૃદયમાં બેસી અને હવે કથાનું શ્રવણ કરાવે છે. બધા ઋષિ મુનિઓ આવ્યા સુત પુરાણના શરણે, અને પછી પ્રશ્ન પૂછે છે, મહારાજ તમે તો બધા પુરાણો અને ઇતિહાસોને જાણનારા છો, ધર્મશાસ્ત્રોનો આપે અભ્યાસ કર્યો છે, તો અમારા મનમાં થોડા પ્રશ્નો છે, આપ એનું નિરાકરણ કરો. છ પ્રશ્નો પૂછાયા છે, એમાં સૌથી પહેલો પ્રશ્ન પૂછે છે, મહારાજ અમારું શ્રેય કેમ થાય? શ્રેયનો અર્થ થાય કલ્યાણ. તત્ર તત્રાંજસાયુષ્મન ભવતા યદ વિનિશ્ચિતમ પુંસામેકાંતતઃ શ્રેયઃ તન્નઃ સંસ્થિતુમર્હતિ. કલ્યાણ કેમ થાય? ગીતામાં અર્જુન ભગવાનને પૂછે છે કે હે પ્રભુ, મને એવો ઉપદેશ આપો જેનાથી મારું કલ્યાણ થાય. મોટા ભાગે લોકો સાધુ સંતો પાસે જઈને લૌકિક ઈચ્છાઓ જ વ્યક્ત કરતા હોય, મહારાજ આશીર્વાદ આપો, અમારે ત્યાં સંતાન નથી, સંતાન પ્રાપ્ત થાય, મહારાજ અમારી પાસે સંપત્તિ નથી, ધન નથી, પૈસા નથી, અમને ઈ પ્રાપ્ત થાય એવા આશીર્વાદ આપો. ભગવાને આપણને કંઈક આપ્યું છે તો એમાં આપણું કલ્યાણ હશે, અને ભગવાને કંઈક નથી આપ્યું તો એમાં પણ આપણું કલ્યાણ જ હશે. આવો ભાવ જ્યારે આવી જાય જીવનમાં તો જીવન સુખી થઈ જાય. ભગવાને કંઈક નથી આપ્યું, પુત્ર નથી આપ્યો, તો એની પાછળ કંઈક કારણ હશે, ભગવાને આપણું કલ્યાણ જ વિચારે. પણ માણસ પોતાની બુદ્ધિ એની અંદર લડાવે, અને પછી ઋષિઓ સંતો પાસે જઈને કહે છે, મહારાજ આશીર્વાદ આપો. જો વ્યક્તિ જઈને કહે કે મહારાજ અમારું કલ્યાણ કેમ થાય એ કહો. ગઈકાલે આપણે કથા સાંભળી, આત્મદેવને કેટલો સમજાવ્યો છે પેલા સંન્યાસી, કે દીકરો સુખ જ આપશે એ નક્કી નથી, પુત્ર કુપુત્ર થશે તો આ છે ને એના કરતા વધારે દુઃખ આવશે જીવનમાં. પુત્ર એને કહેવાય છે પુમ નામના નર્કમાંથી પિતાને તારી દે, એને પુત્ર કહેવાય. પણ પુત્ર કુપુત્ર થાય તો પિતા સ્વર્ગનો અધિકારી હોય તોય નરકમાં નાખે. કુપુત્રો દુઃખદાયક, પણ માણસ પોતાની બુદ્ધિથી વિચાર કરે છે. માણસ એવું વિચારે કે આ મળી જાય ને તો સુખ, આ મળી જાય તો સુખ, આ મળી જાય તો સુખ. કોઈ વિચારે કે સત્તા મળે તો સુખ, કોઈ વિચારે સંપત્તિ મળે તો સુખ. પણ વાસ્તવમાં મૂન તમે જોઈએ છીએ આપણી આંખે, આપણો અનુભવ છે કે આ જગતમાં કોઈ સુખી નથી. જેની કામના રાખી હતી સુખ મેળવવા માટે, એ મળી ગયા પછી એ કેટલા સુખી છે. દુનિયા જિસે કહેતે હૈ જાદુ કા ખિલોના હૈ, દુનિયા જિસે કહેતે હૈ જાદુ કા ખિલોના, મિલ જાય તો મિટ્ટી હૈ, ખો જાય તો સોના હૈ. જે નથી મળ્યું એ સોના જેવું લાગે, પણ મળી જાય પછી ખબર પડે કે નહીં નહીં આમાં એ સુખ નથી. ખો જાય તો સોના હૈ, મિલ જાય તો મિટ્ટી હૈ. મૃગજળ દોડતું દેખીને જેમ ઓલું હરનું દોડતું હોય, દોડ્યા જ કરે દોડ્યા જ કરે, પણ મળે નહીં, કારણ કે વાસ્તવમાં છે જ નહીં. તો મહારાજ અમારું કલ્યાણ કેમ થાય એ કહો. પ્રાયણ અલ્પાયુષ્ય સભ્ય, આ કલિકાલની અંદર લોકો અલ્પ ભાગ્યવાળા થયા છે. મંદાહા સુમંદ મતયઃ, મંદ મતિ વાળા થયા, આળસુ થયા. અરસમ, પોતાના કર્તવ્યમાં રસ ન હોય એને કહેવાય અરસમ. હવે ર માં ને લ માં વ્યાકરણમાં કોઈ ભેદ નથી, એટલે થયું અલસમ. અને અલસસ્ય ભાવ આલસ્યમ,
પોતાના કર્તવ્યથી લોકો વિમુખ થવા લાગ્યા, આલસ્યવાળા થયા. એક તો આયુષ્ય ઓછું, એમાંય વ્યવહારના કામ. 100 વર્ષનું આયુષ્ય આમ તો હવે 100નું નથી રહ્યું, પણ કદાચ આપણે 80નું ગણીએ તો 80 વર્ષનું આયુષ્ય હોય એમાંય 40 વર્ષ તો ઊંઘમાં જ વહી જાય. ઉતાર રહીએ 40 વર્ષ, 40 વર્ષ હાથમાં હોય એમાંય કેટલું બધું કામ કરવાનું. તો શું ઘરના કર્તવ્યો ન નિભાવીએ? સંસારના બોલે નહીં, નિભાવતા નિભાવતા. પણ જ્યારે અવસર મળે ત્યારે વીજળીનો ચમકારો થાય એટલે મોતીડું પોરવી લેવું. આ અવસરો બધા વીજળીના ચમકારા જેવા છે. આ મનુષ્યનો દેહ પાછો મળશે કે નહીં કોને ખબર છે. એટલે એક તો કળિયુગમાં લોકો ઓછા આયુષ્ય વાળા, મંદ ભાગ્ય વાળા, મંદ મતિ વાળા થયા છે. મહારાજ એનું કલ્યાણ થાય એવી કૃપા કરો. આ ઋષિઓના વિચારો માત્ર પોતાના માટે નથી, જગતના જીવો માટે છે. પોતાનું એકલાનું વિચારે એ ઋષિ જ નહીં. બીજાનું જે થવું હોય તે થાય, બસ મારું હારું થવું જોઈએ. આ ભાવના આપણા ઋષિઓની નથી. મહારાજ બીજો પ્રશ્ન કરતા કહ્યું છે, સૂત જાનાસી ભદ્રંતે ભગવાન સાત્વતાં પતિ દેવક્યાં વસુદેવસ્ય જાતો યસ્ય ચિકીર્ષયા. મહારાજ દેવકીજી અને વસુદેવના માધ્યમથી ભગવાન પ્રગટ થયા, એ શા માટે પ્રગટ થયા એ કહો. ચિકીર્ષયા, ચિકીર્ષા, કર્તુમ ઈચ્છા, ચિકીર્ષા, કયા હેતુ માટે ત્યાં ભગવાન પ્રગટ થયા એ કહો. ભગવાનનો અવતાર શા માટે થાય છે? એક પ્રશ્ન એવો કર્યો. સાર શું, શ્રેય શું, એટલે કે કલ્યાણ સેનાથી થાય? ત્રીજું ભગવાનના અવતાર વિશેની ચર્ચા કરી, ભગવાનના કાર્ય વિશેની ચર્ચા કરી, ભગવાને કઈ કઈ લીલાઓ કરી એની કથા, એના વિશે એક પ્રશ્ન થયો. અને પછી કહ્યું કે જ્યારે ભગવાન આ ધરતી ઉપર નથી રહેતા, અનવતાર દશા હોય છે, ત્યારે ધર્મ કોના શરણે રહે છે? કારણ કે ભગવાનનો અવતાર જ ધર્મની સ્થાપના માટે થાય છે. ગીતામાં ભગવાન કહે છે, પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે. ત્રણ વાત બતાવી ભગવાને. પહેલું, પરિત્રાણાય સાધુનામ, સજ્જનોનું રક્ષણ કરવા માટે. બીજી વાત કરી, વિનાશાય ચ દુષ્કૃતામ, દુષ્ટોનો સંહાર કરવા માટે. અને ત્રીજી વાત કરી, ધર્મ સંસ્થાપનાર્થ. આમ જોઈએ તો આ બધું અન્યોન્ય સંકળાયેલી વાતો છે. સંતોનું રક્ષણ થાય તો જ ધર્મ રક્ષાય. કારણ કે ધર્મ ક્યાં રહે છે? ધર્મનું કોઈ એક મકાન છે કે એની અંદર ધર્મ રહે છે? નહીં, ધર્મ ક્યાં રહે છે? બોલે સંતોના આચરણમાં ધર્મ રહેતો હોય છે, એના હૃદયમાં ધર્મ રહેતો હોય. જેમ કે યુધિષ્ઠિર મહારાજ, પાંડવોએ ધર્મને પકડ્યો હતો, ભગવાને પાંડવોની રક્ષા કરી. ધર્મ સંસ્થાપનાર થાય એટલે પરિત્રાણાય સાધુનામ, સંતોનું રક્ષણ થાય તો ધર્મનું રક્ષણ થાય. દુષ્ટો જે ધર્મનું આચરણ ન કરવા દેતા હોય એનો સંહાર થાય તો ધર્મનું રક્ષણ થાય. જેમ ખેતરમાં અનાજ વાવે ખેડૂત, પછી એને પાણીએ પાવું પડે અને એમાં ઓલી જીવજંત થાય કઈ, તો એને મારવા માટે ના પ્રયાસો કરવા પડે, નહીંતર તો પાક બગડી જાય. એમ પરિત્રાણાય સાધુનામ એને પુષ્ટ કરે, અને વિનાશાય ચ દુષ્કૃતામ એનો નાશ કરે. આ બે થાય એટલે ધર્મ સંસ્થાપનાર થાય, તો ધર્મની સંસ્થાપના થાય. આ ભગવાનનો હેતુ છે. ભગવાન ગીતામાં આવું બોલ્યા છે. બહુ સુંદર પ્રશ્નોને સાંભળીને
परम आनंद थयो छे, कारण के आ बधा संप्रश्न छे, आ प्रश्नोनो जवाब आपवाथी सत्संगनी प्राप्ति थशे। हवे आवुं सां विचारीने ज सुतजी महाराज बहु राजी थया छे। पण भगवान ज्यारे आ अवतार धारण करीने आ धरती उपर नथी होता त्यारे धर्म कोने शरणे जाय छे? आवो बहु सुंदर प्रश्न छे, आ बधा मूळना प्रश्नो छे। आ प्रश्नो एवा छे जे दरेक कालमां लागू पड़े छे, અને એટલા માટે એના જવાબ પણ એવા હોય કે દરેક કાળની અંદર લાગુ પડે, પછી કોઈ પણ યુગ કેમ ના હોય। ધર્મઃ કમ શરણમ ગતઃ। સુતજી મહારાજે બોલવાની શરૂઆત કરી, સૌથી પહેલા સુખદેવજી મહારાજને પ્રણામ કર્યા છે। યમ પ્રવ્રજંતમ અનુપેતમ અપેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર આજુહા पुत्रेति तन्मयतया तरवो विनेदु तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। सुखदेव जी ने वंदन करिया, नारायण ने प्रणाम करिया, नर ने प्रणाम करिया, मां सरस्वती ने वंदना करी छे, विद्यानी देवी छे मां, वाणी नी देवी छे सरस्वती, ने प्रणाम करिया। निर्मल वाणी प्राप्त थाय, व्यास जी ने प्रणाम करिया, अने पछी सुत पुराणी ए पोताना वक्तव्यनो आरंभ कर्यो छे। आओ सुत जी महाराज पोताना वक्तव्यनो आरंभ करे, पहला थोड़ी वार माटे भगवान नाम संकीर्तन करिए, अने पछी कथाना प्रवाह ने आगळ वधारीए। भजो मुकुंद माधव मोरारी, भजो मुकुंद माधव मोरारी, भजो मुकुंद माधव मोरारी, भजो मुकुंद माधव मोरारी। गिरधारी गिरधारी गिरधारी, भजो गिरधारी, गिरधारी भजो गिरधारी, भजो मुकुंद माधव मोरारी, भजो मुकुंद माधव मोरारी, हे भजो जने चंद्र तारी आरती उतारे, सूरज ने चंद्र तारी आरती उतारे, सूरज ने चंद्र तारी आरती उतारे, सूरज ने चंद्र तारी आरती उतारे। नमनो करे नर नारी वाला, समुद्र देव तारा चरण पखाड़े, समुद्र देव तारा चरण पखाड़े, समुद्र देव तारा चरण पखाड़े, समुद्र देव तारा चरण पखाड़े। गोमती न बहता पानी वाला, गोमती न बहता पानी, ओहो
परमेश्वर देव तारा समीप विराजे, नागेश्वर देव तारा समीप विराजे, नागेश्वर महादेव तारा समीप विराजे, नागेश्वर देव तारा समीप विराजे, बेट नीचे बलिहारी वाला जितन बेट नीचे बलिहारी, ओ हो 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 द्वारका नाना जाओ चढ़ावे, वैष्णवो तमारी जाओ चढ़ावे, लाड लडावे पुजारी वाला जितने, लाड लडावे पुजारी, ओ हो द्वारका नाना तुम्हारा कृष्ण मुरारी, वजो कृष्ण मुरारी, ओ द्वारका પોતાના વક્તવ્યનો આરંભ કરે છે, કહે છે કે હે ઋષિયો, સવે પુંસામ પરો ધર્મ યતઃ ભક્તિ અદોક્ષજે,
જે કરવાથી ભગવાનમાં પ્રેમ પ્રાપ્ત થાય, ભગવાનના ચરણમાં પ્રીતિ થાય, ભક્તિ થાય, એ આચરણ એ પરમ ધર્મ છે. કોઈને માળા ફેરવવાથી ભગવાનમાં પ્રેમ થતો હોય, કોઈને મંદિરે જઈને દર્શન કરવાથી ભગવાનમાં પ્રેમ થાય, કોઈને મંદિરે જવાનું તો બહુ ઈચ્છા ન થતી હોય પણ કોઈને દાન કરવાથી ભગવાનમાં પ્રેમ થતો હોય, કોઈને કથા સાંભળવાથી ભગવાનમાં પ્રેમ થતો હોય. અલગ અલગ માર્ગ છે પણ બધા જ માર્ગ પહોંચાડે છે તો ત્યાં જ. રસ્તા જુદા જુદા છે પણ મંજિલ તો એક જ છે. અનેક રસ્તાઓ છે, એક નહીં. કોઈને દાન કરવાથી, ઘણા લોકોને કથામાં જઈને બેસવાની ઈચ્છા ન થઈ પણ એ સમાજની સેવામાં લાગેલા હોય તો એ નારાયણની જ સેવા છે. સમાજની સેવા કરવાથી જો પ્રેમ થતો હોય ભગવાનમાં તો એ પરમ ધર્મ છે. પછી જેનો જેવો સ્વભાવ, જેમ પ્રકૃતિ અનુસાર ભોજન હોય ને, દરેકની પ્રકૃતિ સરખી ન હોય, બધાની પ્રકૃતિ જુદી જુદી હોય. રાવણ, કુંભકર્ણ, હિરણ્યાક્ષ, હિરણ્યકશિપુ એને શત્રુતા કરી છે, કારણ કે સનત કુમારોએ કીધું તું વેર ભાવથી ભજશો તો ત્રણ જન્મે છૂટા અને જો પ્રેમ ભાવથી ભજવા જશો તો સાત જન્મ લાગશે. સ્વભાવથી વિપરીત જઈને જે સાધન આપણે અપનાવીએ છીએ એ નિષ્ફળ ન જાય પણ એમાં પ્રતીક્ષા બહુ કરવી પડે, વાર બહુ લાગે. સંસારી માણસ જેવી રીતે સગુણને ભજે, મૂર્તિમાં એને ભગવાનમાં ભાવ જાગે મૂર્તિને જોઈને, તો કભી રામ બનકે કભી શ્યામ બનકે ચલે આના પ્રભુજી ચલે આના. હવે નિરાકારની ઉપાસના કરવા જાય તો સંસારી એમાં સફળ થાય, કારણ કે નિરાકારને ભજવા માટે તો વૈરાગ્ય અને જ્ઞાનની ભૂમિકા. સંસારી તો પ્રેમ કરી શકે, સંસારી પોતાના પુત્રને પ્રેમ કરે, પોતાના પતિ, પોતાની પત્ની, પોતાના ભાઈ, પોતાના મિત્રો, પોતાના માતા પિતા આ બધાને પ્રેમ કરતો હોય, એ જ પ્રેમ જો ભગવાનમાં લાગી જાય તો કામ બની જાય. મતલબ મટીરિયલ તો છે જ સંસારી પાસે, બસ એનો સદુપયોગ કરે તો કામ બની જાય. ત્યાં સુધી કહ્યું કે કામ ક્રોધ પણ જો ભગવાનમાં લાગે તોય કલ્યાણ કરી દે. ગોપીઓ ભગવાનને કામ ભાવથી ભજે છે. ગોપ્ય કામાદ ભયાદ કંસઃ, કંસે ભગવાનને ભયથી ભજ્યા છે. કંસને કઈ બહુ પ્રેમ નહોતો ભગવાન પ્રત્યે, તો ભયભીત હતો. આકાશવાણી થઈ ત્યારથી જ એને એટલો બધો ભય લાગવા લાગ્યો હતો ભગવાનનો. અને પછી ભગવાન 11 વર્ષ પૂર્ણ થયા ભગવાનની ઉંમર, પછી મથુરા જઈને કંસનો ઉદ્ધાર કર્યો છે. 11 વર્ષ ઈ અને 1 વર્ષ ભગવાનના આવ્યા પહેલા 12 વર્ષ સુધી સતત ભગવાનનું ચિંતન કર્યું છે. ગોપીઓએ ભગવાનને કામ ભાવથી ભજ્યા. ગોપ્ય કામાદ ભયત ભયાત કંસઃ દ્વૈષાદ ચૈદ્યાદયો નૃપાઃ. શિશુપાલે તો ભગવાનની સામે દ્વેષ કર્યો, ભગવાનને ગાળો દીધી હતી. એ ક્યાં સ્તુતિઓ ગાતો હતો? પણ કોઈ પણ ભાવ જ્યારે ભગવાનમાં લાગે છે પછી સંસારમાં લાગતો. અનાજનો દાણો એને તમે શેકી નાખો, બાફી નાખો, પછી પાછો વાવો તો એ ઉગશે. મારો હાથ જાલીને લઈ જશે, મુજ શત્રુઓ જ સ્વજન સુધી દિવસો જુદાઈ ન જાય, પણ એ જશે જરૂર મિલન સુધી મારો હાથ જાલી લઈ. શત્રુતા કરી છે ભગવાનની સાથે, કારણ કે અસુરનો દેહ મળ્યો છે રાવણ કુંભકર્ણને, અને અસુરનો દેહ મળ્યા પછી પ્રેમ કરવો એ મુશ્કેલ છે, કારણ કે એના સ્વભાવમાં જ ન હોય માળા ફેરવીને. એ તપ કરે પણ તપનો હેતુ પાછો કઈ સારો ન હોય, અમે મરીએ નહીં એવું વરદાન આપો. ભગવાનમાં પ્રેમ ન કરી શકે. હિરણ્યકશિપુ જેવા તો પોતાના દીકરાને પ્રેમ ન કરી શકે,
પોતાના પુત્રને પણ પ્રેમ ન કરે તો સ્વભાવથી વિપરીત જઈને જે સાધન માણસ અપનાવે એમાં સફળતા તો મળે પણ એમાં બહુ વાર લાગે, પ્રતીક્ષા લાગે. કારણ કે એ પ્રકારની પ્રકૃતિ બનતા અનેક જન્મો લાગી જાય. માળા ફેરવવાની ટેવ ન હોય ને પછી માળા ફેરવવા બેહાડી એટલે કેવા અડવા લાગે. ઘણી વખત ઘણાને કથામાં પરાણે લાવ્યા હોય ને કોઈ મા બાપ કી એટલે છોકરાઓને આવવું પડે, અને પછી એ બેઠા હોય ને એની જે દયા આવે બિચારા ઊંઘી જાય, ઘડીક પગ આમ કરે ને ઘડીક પગ આમ કરે. મમ્મી પપ્પાએ કીધું છે કે આવવું પડશે એટલે આવ્યા છે, પણ તોય કથા તો કલ્યાણ જ કરે. કથાની અંદર આવીને ઊંઘ આવી જાય તોય કર્ણર દ્વારા તો કૃષ્ણ અંદર પ્રગટ થશે જ. પણ સ્વભાવ, રાવણને જ્યારે ખબર પડી કે ખરદૂષણને મારી નાખ્યા જેણે, એ કોઈ સામાન્ય વ્યક્તિ ન હોય, એ કોઈ સામાન્ય રાજકુમાર ન હોય. ખરદૂષણ મોહિ સમ બલવંતા તિનહિ કો મારે બિનુ ભગવંતા. ખર દૂષણ મોહિસમ બલવંતા, રાવણ કહે છે ખર અને દૂષણ. સુરપણખાએ જયારે આવીને સમાચાર આપ્યા કે તમે જે ખર દૂષણને મોકલ્યા હતા એ તો બેને એનો વધ કરી નાખ્યો, રાવણે એને તો રજા આપી પણ પછી દ્વાર બંધ કરીને અંદર એકાંતમાં બેઠો અને વિચાર કરે છે કે ખર અને દૂષણ મારા જેવા જ બળવાન છે, એને જેણે મારી નાખ્યા હોય કોઈ સામાન્ય ન હોય, એ તો સ્વયં ભગવાન જ હોય. મતલબ કે ભગવાનનો અવતાર થઈ ચુક્યો છે. પછી રાવણે કહ્યું કે તો હું એની હારે વૈર કરું અને વૈર કરીને એના હાથે મરું અને સદગતિને પ્રાપ્ત કરું, ભગવાનના ધામમાં જાઉં. એક જ સરખા રોગવાળા બે રોગીઓ પણ અલગ અલગ પ્રકૃતિવાળા, અલગ અલગ તાસીરવાળા હોય તો વૈદ એને એક સરખી દવા આપે નહીં. તમારે આ પીવાની છે, તમારે આ પીવાની. પ્રકૃતિ અલગ અલગ છે. રાવણને વિચાર આવ્યો હતો કે હું ભગવાનને ભજી લઉં તો, પણ ફરી થયું કે નહીં, માળા લઈને કદાચ બેઠો હશે, થોડીક વાર માળા ફેરવી હશે પણ એનું ચિત્ત લાગ્યું નહીં, ચિત્ત ચોઈટું નહીં ભગવાનમાં. અને પછી રાવણ પોતે કહે છે હોઈ ભજન ન તામસ દેહા, હોઈ ભજન ન તામસ દેહા, મન ક્રમ વચન મંત્ર દ્રઢ એહા, મન ક્રમ વચન મંત્ર દ્રઢ. પ્રેમ ભાવથી તો ભજાશે નહીં, વૈર ભાવથી ભજું તો કદાચ મારું કામ થઈ જાય. તો જેની જેવી તાસીર, જેની જેવી પ્રકૃતિ, એ પ્રકૃતિ અનુસાર ભગવાનને ભજે તો પરમાત્મામાં પ્રેમ વહેલો થાય. કોઈને દાન કરવાથી, કોઈને જપ કરવાથી, કોઈને યાત્રા કરવાથી, કોઈને સમાજની સેવા કરવાથી, કોઈને મંદિરમાં જવાથી, કોઈને કથામાં જવાથી, જેનો જે માર્ગ શ્રેયસ્કર હોય એ માર્ગે ચાલે તો એ વહેલો પહોંચે. અને એનું આચરણ કરવું એ જ એનો પરમ ધર્મ છે. એનું આચરણ કરવાથી એને ભગવાનમાં પ્રેમ થાય. આ ધર્મની વૈશ્વિક વ્યાખ્યા છે, અડધા જ શ્લોકની અંદર સુતજીએ આપી છે. સવે પુંસામ પરો ધર્મ યતો ભક્તિ અધોક્ષજે, ભગવાનમાં પ્રેમ કરાવે એ ધર્મ. ગાતા ગાતા ભગવાનમાં પ્રેમ થઈ જાય તો એ ગાયા કરવું. મીરાને નાચીને ભગવાનમાં પ્રેમ થયો એટલે પગ ઘૂંઘર બાંધ મીરા નાચી, અને નાચવું છોડ્યું જ નહીં એને કોઈ પણ પરિસ્થિતિમાં. ગાવાનું ન છોડ્યું ગિરધર ગોપાલને, અને નાચવાનું ન છોડ્યું. અંતે પણ દ્વારિકાનાથની સામે નૃત્ય કર્યું મીરાએ, અને ભગવાન દ્વારિકાવાળાએ મીરાએ પોતાની અંદર સમાવી લીધી. જે કરવાથી ભગવાનમાં પ્રેમ થાય એ જ પરમ ધર્મ છે.
હેતુ એ છે કે ભગવાનમાં પ્રેમ થાય. નહીંતર ગમે એટલું કરીને પણ જો ભગવાનમાં પ્રેમ નથી થયો તો સમજવાનું કે હજી બહુ વાર છે. મૂકી નથી દેવાનું. ઘણા વિચાર કરે કે આ કરવાથી ભગવાન ન મળ્યા ને આ કરવાથી ભગવાન ન મળ્યા. જેમાં ચિત્ત લાગે એ સત્કર્મ કરતા રહીએ, જેના વડે ભગવાનમાં પ્રેમ થાય. અને પ્રેમ વગર ભગવાન મળે જ નહીં. હરિ વ્યાપક સર્વત્ર સમાના પ્રેમ તે પ્રગટ હોય મે જાના. એટલે તો સુરદાસજી લખે છે, સબસે ઊંચી પ્રેમ સગાઈ, સબસે ઊંચી પ્રેમ સગાઈ, દુર્યોધન કો મેવા ત્યાગ્યો, દુર્યોધન કો મેવા ત્યાગ્યો, સાગ વિદુર ઘર ખાઈ, સાગ વિદુર ઘર ખાઈ, સબસે ઊંચી પ્રેમ સગાઈ, સબસે શબરી કે ખાય, ઝૂઠે ફલ શબરી કે ખાય, પ્રેમ વિવશ રઘુરાઈ, પ્રેમ વિવશ રઘુરાઈ, સબસે ઊંચી પ્રેમ સગાઈ, સબસે પ્રેમ કે વશ અર્જુન રથ હાંક્યો, પ્રેમ વિવશ રઘુરાય, સુર ક્રૂર ઇસ લાયક નાહી, કેહી લગ કરું બડાઈ. તો પરમાત્મા તો પ્રેમથી મળે ને પ્રેમ જેનાથી થાય બસ એ જ ધર્મ, એ જ પરમ ધર્મ. પછી તો ત્યાં 24 અવતારોનું ચર્ચા એનું વર્ણન કર્યું છે. ભગવાનના જે 24 અવતારો થયા, આમ તો અવતારો અસંખ્ય ભગવાનના, પણ મુખ્યત્વે આપણે ત્યાં 24 અવતારો, એમાંય 10 પાછા મુખ્ય છે, દશાવતાર જેને કહેવાય. 24 અવતારો કી કથા કહેતે હુએ, સબસે પહેલા અવતાર જો હુઆ ભગવાન કા, સનત કુમારો કે રૂપ મેં બ્રહ્મચર્ય કા પાલન કિયા, હરિશરણમ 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 કા નિત્ય ઉચ્ચારણ કરતે રહેતે હૈ, સત્સંગ કરતે રહેતે હૈ. દૂસરે અવતાર મેં ભગવાન વરાહ બનકર પ્રગટ હુએ હૈ, ઔર રસાતલ મેં જો હિરણ્યાક્ષ પૃથ્વી કો લે ગયા થા, ઉસ હિરણ્યાક્ષ કા વધ કિયા ઔર પૃથ્વી કો લેકર બહાર આયા, મનુષ્યો કો દી. તીસરે અવતાર મેં ભગવાન દેવર્ષિ નારદ બને, નારદજી ભગવાન કે અવતાર હૈ, નારદ યાની કલહ કરાને વાલે નહીં, નારમ જ્ઞાનમ દદાતિ ઇતિ નારદઃ, નારાયણ સંબંધી જ્ઞાન કા જો પ્રચાર કરતે હૈ, પ્રસાર કરતે હૈ, ભક્તો પર અનુગ્રહ કરતે હૈ, જૈસે ધ્રુવ ઔર પ્રહલાદ કો માર્ગ બતાયા ઔર ભગવત પ્રાપ્તિ કરાઈ, એસે મહાન સંત ઋષિ દેવતાઓ દ્વારા ભી પૂજિત હૈ, ઇસલિયે દેવર્ષિ નારદ. તુર્યે ધર્મ કલા સર્ગે નરનારાયણ ઋષિ, ચોથે અવતાર મેં ભગવાન નરનારાયણ બનકે પ્રગટ હુએ, તપ કી મહિમા બતાય, બદ્રિકાશ્રમ મેં બેઠકર ભગવાન ને તપ કિયા હૈ, ઇસલિયે બદ્રિકાશ્રમ બદ્રીનાથ ધામ ભગવાન કી તપોભૂમિ હૈ. શરદી કી ઋતુ મેં ભી ભગવાન કો વહાં ચંદન કા લેપ કિયા જાતા હૈ, લેપન કિયા જાતા હૈ પૂરે વિગ્રહ પર. ક્યોં? બોલે ઇતના તપ કિયા હૈ કે ભગવાન કા શરીર સંતપ્ત બન ગયા, તપ કી મહિમા બતાઈ. પંચમહ કપિલો નામ, પાંચમે અવતાર મેં ભગવાન કપિલ બનકર પ્રગટ હુએ હૈ, માં દેવહૂતિ કો માધ્યમ બનાકર સાંખ્ય શાસ્ત્ર કા ઉપદેશ કિયા હૈ. છઠ્ઠે અવતાર મેં ભગવાન અત્રી ઔર અનસૂયા કે માધ્યમ સે દત્ત બનકર પ્રગટ હુએ હૈ, દત્ત દુર્વાસા ઔર ચંદ્રમા તીનો દેવતાઓ બ્રહ્મા વિષ્ણુ ઔર શિવજી કે અંશ સે તીન પુત્ર હુએ હૈ.
शिवजी के अंश से दुर्वासा हुए, ब्रह्मा के अंश से चंद्रमा हुए और भगवान के अंश से नारायण के अंश से दत्त हुए, दत्त दिगंबर, जिनकी कथा 11वें स्कंद में है विस्तार से। उनके 24 गुरु हैं, उनके अवधूत हैं। सातवें अवतार में भगवान आकुति और रुचि ऋषि के द्वारा यज्ञ नारायण के रूप में प्रकट हुए, यज्ञ और दक्षिणा दोनों प्रकट हुए हैं। दक्षिणा यज्ञ नारायण की पत्नी है, लक्ष्मी स्वरूपा है। यज्ञ नारायण की पत्नी का नाम दक्षिणा और अग्नि नारायण की पत्नी का नाम स्वाहा। इसलिए जब आहुति देते हैं यज्ञ में तो बोलते हैं इंद्राय स्वाहा अग्नये स्वाहा। और यज्ञ जब करते हैं तो ब्राह्मण देवताओं को हम जो भेंट के रूप में पुरस्कार के रूप में देते हैं उनको दक्षिणा कहा जाता है। बगैर दक्षिणा के कोई यज्ञ संपन्न नहीं होता। लेकिन दक्षिणा की व्याख्या क्या है? यजमान अपनी उदारता का परिचय दे और ब्राह्मण अपने संतोषी होने का परिचय दे, हाँ, तो दोनों का महिमा, दोनों का महत्व बना रहता है और यज्ञ का भी महत्व बढ़ता है। यजमान उदार न हो, ब्राह्मण पास भी अपेक्षा रखे, ब्राह्मण संतोषी ज होवो जोइए, तो केम टके? हा एक व्यवस्था छे। ब्राह्मण वेद भणे, शास्त्रोनो अभ्यास करे अने पछी एनी आजीविका पण सुव्यवस्थित रीते चाले, एना ब्राह्मणो पण सरस, एना ब्राह्मणना बाळको पण सरस रीते भणी शके, एने सारा वस्त्रो मळे, एक सारू जीवन जीवी शके, एनू ध्यान पछी समाजे राखवू जोईए। नहींतर ब्राह्मणो पछी धीमे धीमे एना छोकराओने कहे के वेद भणता नहीं, शास्त्र भणता नहीं, हां तो आ परंपरा केम टके? इसलिए यज्ञ में जो दिया जाता है वो दक्षिणा। यजमान को चाहिए कि वह अपनी शक्ति के अनुसार दे, इसलिए शब्द है यथाशक्ति। अब ये तो कौन तय करे कि तुम्हारी शक्ति देने में कितनी है? वो तो अपने आप को ही तय करना पड़ेगा। भगवान ने हमको जितना दिया है उस अनुसार बांटना चाहिए। तो दक्षिणा और यज्ञ नारायण प्रकट हुए हैं। आठवें अवतार में भगवान मेरु देवी और नाभि राजा के माध्यम से ऋषभ देव प्रकट हुए हैं। ऋषभ का अर्थ होता है उत्तम, श्रेष्ठ। ऋषभ देव जी महाराज ज्ञानी परमहंस थे, परमहंस की भूमिका थी उनकी। जैनों के प्रथम तीर्थंकर। दसवें अवतार में भगवान मत्स्य बनकर प्रकट हुए, प्रलयकालीन समुद्र में वेदों की, शास्त्रों की रक्षा की। एकादशवा अवतार भगवान का कमठ रूपेण कूर्म बनकर, कच्छप कछुआ बनकर प्रकट हुए। समुद्र का मंथन हो रहा था देवों और दानवों के द्वारा और वो जो मंदराचल पर्वत था वो समुद्र के अंदर दस्ते जा रहा था और तभी भगवान ने कच्छप बनकर के अपनी पीठ पर उसको धारण किया और देवताओं को अमृत प्रदान किया। 12वां अवतार भगवान का धनवंतरी के रूप में, अमृत का कुंभ लेकर प्रभु समुद्र में से प्रकट हुए। 13वां अवतार भगवान का मोहिनी के रूप में हुआ है। इतना मोह सब देवताओं को हुआ मोहिनी का रूप देखकर, बुद्धि काम करना बंद कर दिया। मोहिनी भगवान ने ऐसी लीला की, भूल गए कि हम अमृत पीने के लिए सारे प्रयत्न कर रहे हैं, ये मेहनत सारी हो रही है अमृत के लिए हो रही है। और छल किया, छलम छलयतामस्मी, भगवान गीता में कहते हैं विभूति योग में, छलिया है ना उसका नाम, जरा सामने तो आओ छलिए, चुप चुप छलने में क्या राज है, यूं छुप न सकेगा परमात्मा, मेरे आत्मा की ये आवाज है। छल किया, देवताओं को अमृत पान कराया, क्योंकि देव सदगुण है और दैत्य दुर्गुण है। सदगुण अमर होने चाहिए, दुर्गुण अमर नहीं होने चाहिए। अंधेरा कायम नहीं रहना चाहिए, प्रकाश कायम रहे। इसलिए देवताओं को अमृत का पान कराया है भगवान ने।
14वें अवतार में भगवान नृसिंह बनकर प्रकट हुए, स्तंभ में से प्रभु प्रकट हुए हैं। प्रहलाद के वचन को सत्य सिद्ध करने के लिए प्रभु स्तंभ में से प्रकट हो गए। अपने भक्त के लिए भगवान क्या नहीं करते। अपना मान टले टल जाए, भक्त का मान न टलते देखा। प्रबल प्रेम के पाले पड़कर हमने प्रभु को नियम बदल दिया। जिनकी केवल कृपा दृष्टि से सागर सप्त उबलते देखा, उनको ही यशोदा के भय से अश्रु बिंदु द्रुग गलते देखा। प्रबल प्रेम के पाले पड़कर हमने प्रभु को नियम बदलते देखा। भक्त के लिए भगवान क्या नहीं करते। 15वें अवतार में भगवान वामन बनकर प्रकट हुए हैं, बलि राजा पर अनुग्रह किया। 16वें अवतार में भगवान परशुराम बनकर प्रकट हुए। ब्रह्मद्रोही जो राजा थे, ब्रह्मद्रोही और अधर्मी जो क्षत्रिय थे, उनको दंड दिया। 17वें अवतार में भगवान व्यास जी के रूप में प्रकट हुए। व्यास जी ज्ञानावतार है, वेदों के विभाग किए, महाभारत की रचना की, पुराणों की रचना की और भागवत जी की रचना करी। 18वां अवतार भगवान का, भगवान मर्यादा पुरुषोत्तम रामचंद्र जी के रूप में प्रकट हुए। 19वें विंशति में वृष्ण सुप्राय जन्मनि राम कृष्णाविति भुवो भगवान हरत हरन। उन्नीसवां और 20वां अवतार दाऊजी और श्री कृष्ण, भगवान का पूर्ण अवतार श्री कृष्ण अवतार है। एते चांश कलापुंस कृष्णस्तु भगवान स्वयं। 21वां अवतार में भगवान बुद्ध बनकर प्रकट हुए। 22वें अवतार में अब भगवान कल्कि बनकर प्रकट होंगे। 2 अवतार, एक भगवान का स्थूल और दूसरा सूक्ष्म अवतार। कोई कहते हैं हंस अवतार भगवान का एक हुआ है, हरि अवतार भी भगवान के 24 अवतारों में गिनते हैं कुछ लोग, तो हरि अवतार भी 2 हुए हैं भगवान के। गजेंद्र का मोक्ष किया और ध्रुव जी महाराज को दर्शन दिया। ऐसे तो अनेक अवतार है भगवान के, ये सारे भगवान के ही तो रूप है, सभी में भगवान ही तो विराजमान है। सब घट मेरो साईया, सबके घट में वही तो विराजमान है। तो अवतारा असंख्य यहा हरेर सत्व निधेर द्विजाहा, अनेक अवतार हैं भगवान के, 24 अवतारों की गणना कही ही। और फिर कहा कि ये भागवत नाम का जो पुराण है, ब्रह्म सम्मितम, वेदों का सार वेदों के समान है। श्री महर्षि वेद व्यास जी ने इसका निर्माण किया, इसकी रचना की, अपने पुत्र श्री सुखदेव जी को पढ़ाया और सुखदेव जी महाराज ने युवावस्था में गंगा के किनारे पहुंचे हुए राजा परीक्षित जो अनशन व्रत लेकर बैठे हैं उनको सुनाया है और राजा परीक्षित मुक्त हुए। 3 बात कही, रचयिता वक्ता अनश्रोता। रचयिता कौन छे, बोले व्यास जी। वक्ता कौन छे, बोले सुखदेव जी। अने श्रोता कौन, राजा परीक्षित। प्रथम स्कंद नी अंदर 3 श्रोता वक्ता नी चर्चा छे, सुत अने शौनकादि ऋषियों, व्यास जी अने नारद जी अने सुखदेव जी अने राजा परीक्षित। उत्तमाधिकारी श्रोता ने वक्ता सुखदेव जी महाराज अने राजा परीक्षित छे, कारण राजाए संपूर्ण समर्पण कर्यु छे।
અનશન વ્રત લીધું છે અને સુખદેવજી મહારાજ કરુણા કરીને પધાર્યા છે. એના મનમાં કોઈ ભાવ કંઈક પ્રાપ્ત કરવાનો, નામ વધે, સંપત્તિ મળે એવો કોઈ ભાવ નથી. કરુણા કરવાના હેતુથી જ પ્રગટ થયા. ભગવત પ્રેમમાં ભગવત કથા સંભળાવે છે. મધ્યમાધિકારી શ્રોતા વક્તા નારદજી અને વ્યાસજી છે. નારદજીએ ચતુશ્લોકી ભાગવત વ્યાસજીને આપ્યું. મધ્યમાધિકારી એટલા માટે છે કે બંને સમાજ સુધારક સંતો છે અને સમાજને સુધારવો હોય તો સમાજનું ચિંતન કરવું પડે. સુખદેવજીના મનમાં તો ભગવાન સિવાય બીજો કોઈ વિચાર જ નથી, પણ વ્યાસજી અને નારદજીના મનમાં સમાજનું પણ ચિંતન છે એટલે મધ્યમાધિકાર આપ્યો. અને હિનાધિકારી એટલે ત્રીજા નંબર પર સુત શૌનકાદિ છે. કારણ શૌનકાદિ ઋષિઓ યજ્ઞ કરે છે એટલે ત્યાં યજ્ઞ કાર્ય મુખ્ય છે, કથાનું શ્રવણ ગૌણ છે. અને સુતજી મહારાજનું આ કાર્ય હતું. તો આમ ત્રણ પ્રકારના શ્રોતા વક્તાની ચર્ચા છે. એમાં વ્યાસજીના વિષયમાં પ્રશ્ન પૂછે છે શૌનકાદિ ઋષિઓ કે મહારાજ, આ મહર્ષિ વેદ વ્યાસજીએ તો આટલી બધી રચનાઓ કરી છતાં એને ભાગવતની શું જરૂર પડી રચના કરવાની? કહે છે, હવે વ્યાસજી મહારાજની કથા કહે છે. રચયિતા જો હે ઉનકે બારે મેં બતાતે હૈ. સૂત ઉવાચ, દ્વાપરે સમનુ પ્રાપ્તે તૃતીય યુગ પર્યયે જાતઃ પરાશરાદ યોગી વાસવ્યામ કલયા હરે. દ્વાપર યુગ મે માતા સત્યવતી ઓર પરાશર ઋષિ કે માધ્યમ સે વ્યાસજી કા પ્રાગટ્ય હુઆ. ઓર બડે હુએ સરસ્વતી નદી કે તટ પર ઉનકા આશ્રમ હૈ શમ્યાપ્રાસ. ઉનકે અનેક શિષ્ય હૈ. વ્યાસજી ને વેદો કો વિભક્ત કિયા, વિભાજન કિયા, ઉનકા અલગ અલગ વિભાગ બનાએ, ઉનકી શાખાએ પ્રશાખાએ બનાઈ ઓર અપને અપને શિષ્યો કો પ્રદાન કરી. 17 પુરાણો કી રચના કી, મહાભારત કી રચના કી. મહાભારતમાં 1,00,000 શ્લોકો છે અને એમ કહેવાય છે કે જે મહાભારતમાં નથી એ ક્યાંય નથી. પણ એક એવી માન્યતા કે મહાભારત ઘરમાં રખાય નહીં, વંચાય નહીં, એનાથી આપણે મહાભારતના લાભથી વંચિત રહી ગયા. હવે તો ઘણી જગ્યાએ મહાભારતની કથાઓ પણ થાય છે, થવા લાગી છે. જો એવું હોય ઝઘડા કરાવવા વાળું તો વ્યાસજી એવું થોડું લખે. વ્યાસજી તો કરુણા કરે એવા ઋષિ છે. ભાજીના પાંદડા ખાઈ ખાઈને એને આપણા કલ્યાણ માટેના ગ્રંથો લખ્યા છે. વિરક્ત રહીને પોતાના જીવન માનવ જાતના કલ્યાણ માટે થઈને ત્યાગી દીધા છે. ભગવાનનો અવતાર છે અને ભગવાન હંમેશા આપે જ છે. કારણ ભગવાન મનુષ્ય માત્રને જ નહીં સમગ્ર જીવ માત્રને પ્રેમ કરે છે. એટલે કીડીને કણ અને હાથીને મણ. ભગવાન ભૂખા ઉઠાડે પણ કોઈને ભૂખા હોવડાવતા નથી. કોઈને ભૂઈ જવું હોય ભૂખ્યું તો એની ઈચ્છાની વાત છે, ભગવાન એવું નથી કરતા. પ્રયત્ન કરે તો કોઈ માણસ ભૂખો ન. અખંડ રોજી હરિના હાથમાં. પણ મહેનત ન કરે, કઈ કામ ધંધો કરવો ન હોય, પૈડો પૈડો પાછો ગાતો હોય કે અખંડ રોજી હરિના હાથમાં, તો એવી જવાબદારી ભગવાનની નથી. પાછી આળસુ થઈને પૈડો રહે, કઈ મહેનત ન કરે, કામ ન કરે અને પછી રડ્યા કરે. દેવા વાળો નથી દુબરો, એ જ્યારે આપે છે ત્યારે અનેક ગણું આપે છે. પણ માણસનો સ્વભાવ કેવો છે, જેટલું મળે ને એને ઓછું જ લાગે. જે મળે જેટલું મળે ઓછું જ લાગે કે હજી ઓછું છે, હજી ઓછું છે. અને પરિણામ સ્વરૂપ ગમે એટલું મળ્યું હોવા છતાંય માણસ સુખી રહી શકતો નથી. સંતોષમાં જ સુખ છે. પોતાના તરફથી
मेहनत करवामां, परिश्रम करवामां के प्रयत्न करवामां कदी संतोष न थवो जोईए। પોતાના તરફથી પોતાના પ્રયત્નોથી કદી સંતુષ્ટ ન થવું અને ભગવાન જે આપે એનાથી કદી અસંતુષ્ટ ન થવું, કારણ કે ભગવાન જે કર્મ કરી એનું ફળ આપે છે અને આપે જ છે। કર્મન્યવાધિકારસ્તે મા ફલેષુ કદાચન। મહર્ષિ વેદવ્યાસજી આટલું આટલું રચના કરી છતાં પણ હજી મનમાં એક અસંતોષ છે, અને અસંતોષ છે ને એ માણસના જીવનને પૂર્ણત્વ તરફ જવા દેતું નથી। હજુ કંઈક બાકી છે, હજી કંઈક બાકી છે, હજી કંઈક બાકી છે। ભાઈઓ વૃદ્ધ છે, એક દિવસ સવારનો સમય સંધ્યા વંદન કરી મહર્ષિ વેદવ્યાસજી સમાધિ આંખ બંધ કરીને ધ્યાનસ્થ થયા છે, આવનારા સમયને જુએ છે, કળિયુગને જોયો અને કળિયુગના લોકોને દુખી થતા જોયા, કળિયુગના લોકો મંદ ભાગ્યવાળા થશે, અલ્પ આયુષ્યવાળા થશે અને એટલા નાના આયુષ્યમાં આટલા બધા વેદોને, આટલા શાસ્ત્રોને, આ ઉપનિષદોને ક્યારે વાંચી લેશે, ક્યારે સાંભળી લેશે, અને વાંચી લે સાંભળી લે તો એ સમજી ક્યારે લેશે। સાંભળી લેવું એક વાત છે, સમજવું બીજી વાત છે। સાંભળેલું એ નિષ્ફળ તો નથી જ જતું, એક ભૂમિકા આવે સમજવાની, પણ લોકો પાસે એટલો સમય નહીં હોય। વ્યાસજી વિચારે છે કે હજી કંઈક એવી રચના કરું, એવું નિર્માણ કરું કે એને શ્રવણ માત્ર કરવાથી, જેનું સાનિધ્ય માત્ર પ્રાપ્ત કરવાથી જીવનું કલ્યાણ થઈ જાય, કળિયુગનો જીવ મુક્ત થાય, મુક્તિને પ્રાપ્ત કરે, એવું કંઈક પ્રયાસ કરો। પછી મહર્ષિ વેદ વ્યાસજી વિચારે છે કે શું કરું, કારણ કે એક અસંતોષ છે મનમાં, કળિયુગના લોકો જો પૃથ્વી તો એની એ જ છે, પણ યુગ બદલે ત્યારે શું થાય, બોલે લોકોના વિચારો બદલી જાય, માણસની નીતિ બદલે, માણસની દાનત બદલે અને યુગ બદલે। સત્ય ત્રેતા દ્વાપર અને કલી આ ચાર યુગ, દ્વાપરમાં ભગવાન કૃષ્ણનું પ્રાગટ્ય થયું, ભગવાનની લીલાઓ પૂર્ણ થઈ, ભગવાન સ્વધામ ગયા, પછી કલી આવ્યો અને કલીની અંદર અનેક પ્રકારના દૂષણો આવશે। આવું વિચાર કરી મનમાં મૂંઝાયેલા એ ઋષિ બેઠા છે ને એ સમયે દેવર્ષિ નારદજી આવે છે। ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, નારાયણ નારાયણનો ઉચ્ચાર કરતા દેવર્ષિ નારદ પધારે છે। નારદજીને આવેલા જોયા મહર્ષિ વ્યાસ પ્રસન્ન થયા, એક દેવર્ષિ છે, એક મહર્ષિ છે, એક ભક્તિ માર્ગના આચાર્ય છે। નારદજીએ ભક્તિ સૂત્ર લખ્યું છે, એ ભક્તિ માર્ગના આચાર્ય છે। વ્યાસજી જ્ઞાનાવતાર છે, પણ વ્યાસજી મૂંઝાયા એટલે નારદજી સામેથી, કા બે ભગવાનના અવતારો છે એટલે બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે, એવી વાત છે। ભગવાન જ આ લીલા કરે છે, નારદજી ત્યાં પધારે છે, સ્વાગત થયું નારદજીનું, ચરણ ધોયા છે, આસન પર બિરાજમાન કર્યા। નારદજી કુશળતા પૂછે છે વ્યાસજીને, સંસારી માણસ ભેગા થાય એટલે શરીરની કુશળતા પૂછે, તબિયત પાણી હારા ને, શરીર સ્વસ્થ છે, પણ સંતો મહાપુરુષો છે ને એ આપણા મનની સ્થિતિને પૂછે છે। તન સ્વસ્થ તો જ હોય જો મન સ્વસ્થ હોય, કારણ કે મનનું જ વિસ્તૃત રૂપ આ તન છે, ફેલાયેલું મન એટલે શરીર। મન જેવું હશે તન એવું જ હશે, મન મૂંઝાયેલું હોય એટલે તરત જ આ આઉટપુટમાં ખબર પડી જાય ને। ગઈકાલે આપણે નારદજીની કથા સાંભળી, નારદજી ઉદાસ હતા અને સનત કુમાર જોયા, ખબર પડી જાય કે આ માણસ મૂંઝાયેલો છે, ચહેરો બતાવી દે, ફેલાયેલું મન એ જ તન, એ જ આ શરીર છે। પણ નારદજીએ મનની કુશળતા પૂછી, કહે છે
पाराशर्य महाभाग भवतः कच्चिदात्मना परितुष्यति शरीर आत्मा मानस एवं। शरीर तो कुशल जो है तमारू, कारण के तमे प्रकृति नी गोद मा रहो छो। आत्मा मानस मन तमारू चित शांत छे। तो नारद जी कहे छे के महाराज तमे तो आटलू बधु कर्यु छे आ जगत माटे थईने, आटला बधा पुराणों नी रचना करी छतां ए तमारा मन मा केम अशांति छे। व्यास जी कहे छे अस्तिव मे सर्वम सर्वमिदं त्वयोक्तं तथापि नात्मा परितुष्यते मे। तमे जे कहो छो ए बधु ज मे कर्यु, पण मारा आत्मा ने हजी शांति नथी, मारू चित्त हजी प्रसन्न नथी। અને ચિત્ત પ્રસન્ન ન હોય, ચિત્તે પ્રસન્ને ભુવનમ પ્રસન્નમ, ચિત્તે વિષણને ભુવનમ વિષણમ, ચિત્તમાં જ પ્રસન્નતા ન હોય તો આખી દુનિયા આનંદ કરતી હોય, પણ આ દુખી થઈને બેઠો હોય। બાજુવાળાને આ લગ્ન હોય, પરણીને આવે એનો છોકરો, પછી બધા ઢોલ વાગતા હોય ને બધા આનંદ કરતા હોય, નાચતા હોય, પણ આના ચિત્તમાં પ્રસન્નતા ન હોય તો એને ઈ ઢોલ અને હૈણાઈના અવાજે ગમે। હવે તો જો કે ડીજે આવ્યા છે અને ઈ ડીજે એવા વાગે છાતીના પાટિયા ભીડાઈ જશે એવું લાગે, એટલું ધ્વનિનું પ્રદૂષણ થાય। પાછું એમાં શબ્દો ની આરે તો કઈ, આપણું જૂની પરંપરા ઢોલ અને શરણાઈ એની જે મીઠાશ હોય, એમાં જૂના પ્રાચીન લગ્ન ગીત ઈ ગવાતા હોય। મોર જાજે ઉગમણે દેશ, મોર જાજે આથમણે દેશ, એમાં પાછા અર્થું હોય, પણ વર તું એ જાજે રે વેવાયુને માંડવડે હો। બહુ સુંદર આપણને કોયલ બેઠી આંબલિયાની ડાળ, એ મારો મોરલિયો બેઠો રે ગઢને કાંગ રે મારા, એ હોશીલા વીરા તમે કોયલને પાછા ઘરના બહેનો જ ગાતા હોય, કારણ કે એક ભાવ હોય, એક ઉત્સાહ હોય, એક લાગણી ગળા બેહી જાય, હવાર પડે દે, પણ એ પ્રેમ છે ને એનો અતિરેક એ આનંદ છે। હવે તો ગાવા વાળા એ બીજા આવી જાય પ્રોફેશનલ। તો ઢોલ અને શરણાઈના નાદ પણ એને ગમે નહીં, કારણ કે ચિત્તે પ્રસન્ને ભુવનમ પ્રસન્નમ, ચિત્તે વિષણને ભુવનમ વિષણમ। નારદજી બહુ સુંદર કહે છે કે હે વ્યાસ, આપે અનેક પુરાણોની રચના કરી, તમે ધર્મ અર્થ કામ મોક્ષનું નિરૂપણ કર્યું, તમે જ્ઞાન વૈરાગ્યનું કર્મ માર્ગનું નિરૂપણ કર્યું, પણ હજુ સુધી ભક્તિને અનુલક્ષીને કોઈ ગ્રંથ બનાવ્યો નથી। ભગવાનના નિર્મલ યશનું જેમાં ગાન થયું હોય એવો કોઈ ગ્રંથ બનાવો, કારણ કે ભક્તિ ઉત્તમ સાધન છે। જ્ઞાન કર્મ અને ભક્તિ આ ત્રણ માર્ગ છે, પણ આ ત્રણેય માર્ગમાં ભક્તિ માર્ગ એવો છે કે દરેક અવસ્થામાં દરેક સ્થિતિમાં સાથ આપે છે। કર્મ તો આપણે બાલ્યાવસ્થામાં શિશુ અવસ્થામાં ન કરી શકીએ કે વૃદ્ધાવસ્થામાં કર્મ ન થાય આપણા, પણ ભક્તિ પ્રેમ તો દરેક અવસ્થામાં દરેક ઉંમરમાં થઈ શકે, એટલા માટે ભક્તિ માર્ગનું નિરૂપણ કર્યું છે। મહારાજ ભક્તિનો મહિમા એટલો મોટો છે કે તમારી સામે બેઠેલા દેવર્ષિ એક દિવસ દાસીનો પુત્ર હતો અને દાસી પુત્ર આજ દેવર્ષિ બનીને પૂજાઈ રહ્યા છે। નારદજી પોતાની જ કથા કહી, પોતાનો અનુભવ કહ્યો
અને પોતાની કથા કરતા નારદજી કહે છે કે મહારાજ, પૂર્વ જન્મમાં હું એક દાસીનો દીકરો હતો. મારી માં એક વિધવા સ્ત્રી હતી, એનો એકનો એક પુત્ર, એનો એકનો એક આધાર હું હતો. મારી વિધવા માતા એક બ્રાહ્મણના ઘરે દાસીપણું કરતી. હું એની હારે જતો, નાનું બાળક એટલે મારા માં જે છે એ કામ કરે, એના એના કામમાં હાથ બટાવું, એને થોડી મદદ કરું. અમારું ભાગ્ય એ હતું, સદભાગ્ય એ હતું કે એક સારા બ્રાહ્મણના ઘરે અમને નોકરી મળેલી. એ બ્રાહ્મણના ઘરે વેદના પારાયણ થતા, એ બ્રાહ્મણના ઘરે અનેક અનેક સાધુ સંતો પધારતા, અમને પણ એના દર્શનનો લાભ મળતો. સાધુ સંતોના દર્શન કરવા માત્રથી જ અનેક સંચિત પાપ હોય બળીને ભસ્મ થાય છે. દર્શનમ તવ લોકસ્ય સર્વથા અગહરમ પરમ. સાધુ રે પુરુષ નો સંગડો જો કરીએ હરી, તો ભજન માં જામે અનોખો રંગ. હે સાહેલી મોરી, ભાગ્ય રે મળ્યો મને સાધુ રે પુરુષ. નારદજી કહે છે, આમ નામ દિવસો વ્યતીત થવા લાગ્યા. એકવાર ચાતુર્માસ ગાળવા માટે થોડા ઋષિઓ મુનિઓ પધાર્યા છે. અમે એની સેવામાં પ્રવૃત્ત થઈ ગયા. હું પણ એ સંતોની સેવા કરવા લાગ્યો, કારણ કે બાળક જેવું જોઈ એવું આચરણ કરે, બાળક અનુકરણ કરે. મારી માં સેવા કરતી હોય એ જોઉં તો હું સેવા કરું. હું એમના ભોજન કરી લે પછી એથી પતરાવડીઓ ઉપાડું, એમને પીરસવાનું કામ કરું. એકવાર સંતોએ ભોજન કરીને ત્યાંથી ઉભા થયા, એની એઠી પત્રાવલીમાં એક થોડોક પ્રસાદ પડેલો હતો. નારજીએ કહ્યું, મેં પૂછ્યું સંતોને કે મહારાજ આ પ્રસાદ હું લઈ શકું? સંતોએ આજ્ઞા આપી, મેં એ પ્રસાદ ગ્રહણ કર્યો અને સંતોનો એ પ્રસાદ મારા હૃદયની અંદર ગયો, એટલે મારા પૂર્વના બધા જ જે પાપ તાપ સંતાપ હતા એ બધું બળીને ભસ્મ થયું. પ્રસાદે સર્વ દુઃખાનામ હાનિ રસ્યો ઉપજાયતે. એટલા માટે જ આપણે ત્યાં પ્રસાદનો મહિમા છે. પ્ર એટલે પ્રભુ, સા એટલે સાક્ષાત, અને દ એટલે દર્શન. સત્યનારાયણની કથામાં પણ કથા આવે છે, બોલી કલાવતીએ પ્રસાદનો ત્યાગ કર્યો તો એને એનું ફળ તરત જ દેખાયું. ફરીથી પ્રસાદ લઈને પાછી ગઈ તો એના પતિના દર્શન થયા. આપણે સત્યનારાયણની કથામાં સાંભળીએ છીએ. પ્રસાદનો અર્થ છે કૃપા. ભગવાનની કૃપાનો ક્યારે અનાદર ન કરવો જોઈએ. ઘણા લોકો બહુ અનાદર કરે. આ મનુષ્યનો દેહ મળ્યો એ ભગવાનની કૃપા નહીં તો બીજું શું? બોલવા માટે જીભ આપી, જોવા માટે આંખ આપી. ગાયમાં 33 કરોડ દેવતાઓનો વાસ, પણ ગાય ધારે તો રામ નામ બોલી શકે? એ વ્યવસ્થા નથી એના પાસે. માણસને ભગવાને કેટલું આપ્યું છે? રહેવા માટે પૃથ્વી આપી, જમવા માટે અન્ન આપ્યું, ઉદર ભરવા માટે, ચાવવા માટે દાંત આપ્યા, જોવા માટે આંખ આપી, બોલવા માટે જીભ આપી, વિચારવા માટે બુદ્ધિ આપી, અને પ્રેમ કરવા માટે હૃદય આપ્યું છે. આટલું બધું આપ્યું છતાં એ લોકો ઘણીવાર રડતા હોય ને કે અમને ભગવાને કઈ ન આપ્યું, અમને ભગવાને કઈ ના આપ્યું. આમ કહેવું એ ભગવાનની કૃપાનો અનાદર છે, એ ભગવત પ્રસાદનો અનાદર છે. ત્રણ વાના મુજને મળ્યા હૈયું મસ્તક હાથ, ચોથું નથી માંગવું બહુ દઈ દીધું મારા નાથ. આટલું બધું મળ્યું હોવા છતાંય જે ભગવાનની કૃપા કે ભગવાનના પ્રસાદને અપમાનિત કરે છે, એનો અપમાન કરે છે, એનો અનાદર કરે છે. તો નારદજી કહે છે, પછી તો મને ભગવાનના પ્રિય એવા એ સંતોમાં પ્રેમ થવા લાગ્યો. પ્રથમ ભગતી સંતન કર સંગા, પેલું પગથિયું છે.
संतो वाला लागवा मंडे, भगवान ना भक्तो वाला लागवा मंडे, वैष्णवों मा प्रेम थवा लागे, एटले समझवुं के हवे भगवान बहु छेटा नथी। नहींतर संतो न गमे, भक्तो न गमे, कई बगाड़ू न होय वाला संतो एन भक्तो तो एनी निंदा करे, ई तो एनु काम करता होय। नरसिंह मेहता तो बिचारा एनु काम करता, पण नागरी नाते एनो बहिष्कार कर्यो। नरसिंह कोई नु शू बगाड़ू होय, पण આ પરીક્ષા છે, આ કસોટી છે ભક્તિ માર્ગની। ભરતજીની રામચરિત માનસમાં તમે વાંચો કેટલી બધી કસોટી થઈ છે, પછી ભગવાન સુધી પહોંચ્યા છે। ભરદ્વાજ જેવા ઋષિઓએ ભરતની પરીક્ષા કરી છે। ભક્તિ કરતા ક્યારેક એવી સ્થિતિ આવે કે હાઉ નજીકના પાત્રો આપણા એ પણ વિરોધ કરવા લાગે, ત્યારે સમજવું કે હવે હવાર પડવાનું છે। અંધારું બહુ ગાઢ થયું છે, હવે હવાર પડશે, પવર હોગી ઓર સૂર્ય ખીલેગા, જીવન મેં પ્રકાશ પ્રાપ્ત હોગા। પણ ક્યારેય નિરાશાને તો સ્થાન જ ન આપવું। તો નારદજી કહે છે કે અમે સંતોની સેવા કરતા એ સંતોમાં પ્રેમ થવા લાગ્યો, પછી તો એ સંતો મને પોતાની પાસે બેસાડવા લઈ ગયા। ભગવાનની કથા મને સંભળાવે, ભગવાનનો પરિચય આપે છે। ગુરુ ગોવિંદ તોવું ખડે કાકે લાગુ પાય, બલિહારી ગુરુ આપની જીન ગોવિંદ દિયો બતાય। ગુરુ અને ગોવિંદ બંને ઉભા હોય તો પેલા પ્રણામ કોને કરશું? સંસારમાં ભટકી રહેલા જીવને હાથ જાલીને જે ભગવાન સુધી પહોંચાડે, પેલા પ્રણામ તો એ ગુરુને કરાય। શીસ સમર્પે ગુરુ મિલે તો ભી સસ્તા જાન, માથું દઈને જો ગુરુ મળે ને તોય સસ્તો સોદો છે। આ માથું દેવું એટલે આમ વાઢીને દઈ દેવું એવું નહીં, માથું એટલે મસ્તકમાં અહંકાર રહેલો છે। અહંકાર ઝૂકે, અહંકાર વિલીન થાય, આ માથું નમવાથી શું થાય? ભલે આપણો અહંકાર આપણા પાપનું હરણ કરે હરી। પ્રણત ક્લેશ નાશાય, પ્રણત દેહી નામ પાપ કર્ષણમ, ભગવાનના કે ગુરુદેવના ચરણમાં મસ્તક ઝૂકે ને એટલે અહંકાર દૂર થાય। કોઈ એકાદ જગ્યા, કોઈ એકાદ ઠેકાણું તો એવું રાખવું જ કે જ્યાં સહજતાથી માથું ઝૂકી જાય, તો અહંકાર। આ દેવતાઓની કથા આવે વારે વારે ભાગવતજીમાં, દેવતાઓ ગુરુ વિહોણા થયા દેવતાઓ, કારણ કે અહંકાર આવે એટલે જીવનમાંથી ગુરુ જાય। તો નારદજીને ભગવાનની કથા સંભળાવે સંતો કૃપા કરીને। નારદજી કહે છે પછી તો ભગવાનની કથામાં મને પ્રેમ થવા લાગ્યો, દૂસરી રતિ મમ કથા પ્રસંગ। ગોસ્વામીજીએ નવધા ભક્તિનું જે રામચરિતમાનસમાં વર્ણન કર્યું છે એમાં પહેલી ભક્તિ સંતોનો સંગ, સંતોનો સંગ સારો લાગવો, એની અંદર આનંદ આવવો, અને બીજી ભક્તિ કથા પ્રસંગોમાં રતિ, ભગવત કથામાં પ્રેમ થવો, પછી તો ભગવાનની કથા સાંભળતા સાંભળતા મને ભગવાનમાં ક્યારે પ્રેમ થઈ ગયો એની પણ મને ખબર પડી, ભગવાનમાં પ્રેમ થવા લાગ્યો। અને ભગવાનમાં પ્રેમ થાય એટલે પછી ભગવાન સિવાયનું જે છે બધું ધીમે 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 દૂર થતું જાય। રમવાનું બંધ થઈ ગયું, નારદજી કહે છોકરાઓને અરે રમવા જતો, એ રમવાનું બંધ થઈ ગયું, જેવા સંતો એનું અનુષ્ઠાનનો સમય પૂર્ણ થાય અને વિરામ થાય એટલે હું તરત દોડીને જાઉં એમની પાસે બેસી જાઉં, સંતો મને ભગવાનની કથા સંભળાવે। ચાતુર્માસ પૂર્ણ થયા, સુખના દિવસો કેમ જાય ખબર પડે, દુઃખની એક કલાકે નીકળે નહીં, બહુ અઘરું લાગે, દુઃખના દિવસો મુશ્કેલથી પસાર થાય, સુખના દિવસો એ જતા વાર ન લાગે। અને સંતોના સંગથી મોટું કોઈ સુખ નથી, સુખ કહ્યા ન જાય સત્સંગ ના રે, પોર આઠે આનંદ મને થાય
सुख कहया न जाए सत्संग ना। सत्संग थी मोटू कोई सुख नथी आ जगत में। संतो ये जवानी तैयारी करी, मैं एमना चरण में विनंती करी कि महाराज मने ही साथे ले जाओ ना। पर संतो ये कीधु के नहीं, एम न ले जवाय, तारा ऊपर तारी माता नु ऋण छे, ई माना ऋण माथी पहला मुक्त था, पछी हूं तने लई जई शक्यो। ज्यां सुधी मानु ऋण होय, माता पिता नु ऋण होय, आम तो कोई पण दीकरो पोताना मां बाप ना ऋण माथी क्यारेय मुक्त थई शकतो ज नथी। પોતાના શરીરની ચામડી ઉતારીને એના જોડા બનાવી અને માતા પિતાને ગુરુને પહેરાવે તો એના ઋણમાંથી કદી છૂટી શકાય નહીં। માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, એટલે પહેલી ગુરુ માં, પછી પિતા, પછી આચાર્ય। આચાર્યોને વંદન કરવા, સમાજની સેવા કરવી, પણ ઘરમાં રહેલા મા બાપની તો સેવા જરૂર કરવી। માતા પિતા એમને બેઠા હોય, પાણીનો ગ્લાસ માંગે ન આપે, પાછો સમાજમાં સ્વયંસેવક બનીને ફરતો હોય તો એમ ભગવાન રાજી થાય? આપણે ત્યાં તો એવી કથા છે કે ભક્ત પુંડરીક માતા પિતાની સેવા કરતા હતા અને ભગવાન પ્રસન્ન થયા, પુંડરીક ના દર્શન એને મળવા માટે આવ્યા ભગવાન। બૂમ પાડી કીધું કે હમણાં નહીં આવી શકું, અત્યારે હું મારા મા બાપની સેવામાં લાગેલો છું। એક ઈંટ પડી હતી, ઘા કરી કે લ્યો થોડી વાર આના ઉપર ઉભા રહો, પ્રતીક્ષા કરો। ત્યાં એના ઉપર ઉભા રહી ભગવાને ભક્તની પ્રતીક્ષા કરી છે। ભૂલો ભલે બીજું બધું, માં બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકારના, એ વિસરશો નહીં। લાખો કમાતા હો ભલે, માં બાપ જેથી ના ઠર્યા, એ લાખ નહીં પણ રાખ છે, એ માનવું ભૂલશો। જ્યાં સુધી માતા પિતાની છત્ર છાયા હોય છે બાળક પર, ત્યાં સુધી કદાચ એની બહુ કદર ન થાય, પણ એક વાર માતા અને પિતા જાય, એમણે આપણા માટે થઈને કરેલા પ્રયત્નો, મહેનત, પુરુષાર્થ, ત્યાગ, બલિદાન એ બધું યાદ આવે। કહ્યું બેટા, પેલા માતાના ઋણ માંથી મુક્ત થવાનો પ્રયાસ કર, પછી અમારી સાથે આવજે। નારદજીને એક મંત્ર આપ્યો છે, વાસુદેવ ગાયત્રી, ઓમ નમો ભગવતે તુભ્યમ વાસુદેવાય ધીમહી પ્રદ્યુમ્નાય અનિરુદ્ધાય નમઃ સંકર્ષણાય, અંતઃકરણ ચતુષ્ટયની શુદ્ધિ માટેનો આ મંત્ર છે। આ મંત્રનો જપ કરજે બેટા। આ મંત્ર જાપ કરવાથી મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકારની શુદ્ધિ થાય છે। આમ તો ચારેય એક જ તત્વના ચાર રૂપ છે, મન કહો, બુદ્ધિ કહો, ચિત્ત કહો કે અહંકાર કહો, અને એને શુદ્ધ કરવા માટે વાસુદેવાય, પ્રદ્યુમ્નાય, અનિરુદ્ધાય અને સંકર્ષણાય ચાર દેવતાઓ છે। મંત્ર જાપથી ચિત્ત શુદ્ધ થાય છે। નવધા ભક્તિમાં રામચરિત માનસમાં પાંચમી ભક્તિ કહી, મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસા પંચમ ભજન સુભેદ પ્રકાશ, મંત્રનો જાપ અને મારામાં દ્રઢ વિશ્વાસ આ પાંચમી ભક્તિ છે। કેટલા જપ કર્યા એના કરતા કેવા કર્યા, કેવી રીતે કર્યા એનું મહત્વ છે। સકામ કર્મ હોય તો એની વાત જુદી છે, માં એક અનુષ્ઠાનના અમુક મંત્રોની સંખ્યા નિશ્ચિત થયેલી હોય, જેમ 1,25,000, 10,000, 24,000, એ સકામ કર્મ છે એટલે એમાં નિશ્ચિત સંખ્યા હોય, પણ જ્યારે નિષ્કામ કર્મની વાત છે, ભગવાનમાં પ્રેમ પ્રાપ્ત કરવા માટે, તો ચિત્તની શુદ્ધિ માટે થઈ
અને સતત મંત્ર જાપ થતા રહેવા. ઘણા નિયમ તો લઈ લઈએ કે 10 માળા કરી, પણ પછી ટાઈમ ન હોય ને, એટલે એવી માળાઓ ફેરવે. એક બાપા નહોતા ગામડામાં, એક બાપા ઝાડવા ઉપર ચડે, ચકલીનો માળો હોય ને કબૂતર નો મૂકે, કબૂતર નો હોય ત્યાંથી ઉપાડીને ચકલી નો મૂકે. એટલે કોઈ પૂછ્યું, બાપા શું કરો છો? એ કે માળા ફેરવું છું. કથા હતી ને ગામમાં, તો શાસ્ત્રીજી એમ કીધું કે માળા ફેરવું છું. કે માળા કીધું કે આ માળા નહીં આપી, કે આ માળા ફેરવું. ઘણાનું એ જ કામ હોય, બીજાના માળાઓ ફેરવ્યા. મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસ, પંચમ ભજન સો વેદ પ્રકાશ. સંતો ગયા, નારદજી કહે છે, પછી તો એ મંત્ર જાપ હું કરવા લાગ્યો. સમય જતા એક વાર મારી માતા, સાયંકાલનો સમય હતો, ગૌશાળામાં ગયા, ગાયોની સેવા કરીને પાછા આવતા હતા. એક સર્પ ઉપર પગ પડ્યો, સર્પએ દંશ દીધો અને મારી માતાનું મૃત્યુ થયું. નારદજી કહે છે, માનું મૃત્યુ થયું એ વાતથી મને દુઃખ પણ ન થયું અને મને સુખ પણ ન થયું. કારણ કે મારી માં હતી, જન્મ દેનારી જનેતા હતી. જનનીની જોડ સખી નહીં જડે રેલો, જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપિ ગરીયસી. જનની અને જન્મભૂમિનું સ્થાન સ્વર્ગથી પણ ઊંચું છે. એટલે મીઠા મધુ ને મીઠા મેહુલા. તો નારદજીએ કહ્યું કે મારી માતાની ઉત્તર ક્રિયા કરી અને પછી ઉત્તર દિશા તરફ પ્રયાણ કર્યું. મધુવનમાં જઈ નારદજી ભગવાનનું ભજન કરવા લાગ્યા, મંત્ર જાપ કરવા લાગ્યા. ગુરુદેવે આપેલા મંત્ર ઉપર ભરોસો રાખીને જપ કરવો જોઈએ. આ મારું કલ્યાણ જ કરશે, કારણ કે સંશય રાખીને કરેલા મંત્ર એનો જાપ એનું ફળ પ્રાપ્ત થતું નથી. એટલે ગુરુદેવ જે મંત્ર આપે એમાં ભરોસો રાખો, ગુરુદેવમાં ભરોસો રાખો, એને આપેલા મંત્રમાં ભરોસો રાખો અને ભગવાનમાં ભરોસો રાખો. દ્રઢ એન ચરણ કેરો ભરોસો, દ્રઢ એન ચરણ કેરો. નારદજી કહે છે, મંત્ર જાપ કરતા કરતા મારું ચિત્ત શુદ્ધ થયું અને શુદ્ધ થયેલા અંતઃકરણમાં મને પરમાત્માના દર્શન થયા છે. છે તો અહીંયા જ, કઈ છેટો નથી. પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી. ગોતી લેજે, ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર નથી. અહીંયા જ બેઠેલો છે. પરદા દુઈ કા હટા કરજો દેખા, તો સિર્ફ મેં હી મેં હું ઔર કુછ ના. રહેતા થા પાસ મેં સદા, લેકિન છુપા હુઆ કરકે દયા દયાલ ને પરદા ઉઠા લ્યા. અંતઃકરણ મલિન છે ત્યાં સુધી ભગવાનનું પ્રતિબિંબ બરાબર દેખાય. પાણી ડોહડું હોય અથવા તો પાણી ચંચલ હોય, તરંગો વાળું હોય, તો એમાં પૂર્ણિમાનો ચંદ્ર તો સોળે કળાએ ખીલ્યો હોય, પણ એ પાણીમાં બરાબર દેખાય. એમ ચિત્ત જ્યારે મલિન હોય, અંતઃકરણ અશુદ્ધ હોય અથવા તો ચંચલ હોય, એની અંદર વિચારોના વમળો ઉઠતા હોય, તો કૃષ્ણરૂપી ચંદ્રનું પ્રતિબિંબ બરાબર એમાં દેખાય. નારદજી કહે છે, ચિત્ત શુદ્ધ થતા મને હૃદયમાં જ ભગવાનના દર્શન થયા. હે વ્યાસજી, એ ભગવાન કેવા હતા એનું વર્ણન હું શબ્દથી કરી શકું એમ, ઇદમિત્થમ કહી શકે ન કોઈ. આવા જ ભગવાન છે એમ તો વેદો પણ નથી કહેતા. નેતિ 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 નેતિ, જ્યાં વેદ કહે છે મારું ચિત્તડું ત્યાં જાવા ચાહે છે. વેદો પણ નેતિ નેતિ કહીને પોતાના હાથ ઊંચા કરી દે છે. એ ભગવાન કેવા હતા એ શબ્દની, શબ્દોનો વિષય નથી, અનુભૂતિનો વિષય છે. મૂંગા માણસના મોઢામાં કોઈ સાકરનો ટુકડો મૂકી દે અને પછી પૂછે કેવો લાગ્યો, તો એ કઈ શબ્દોથી ન વર્ણવી શકે, પણ એના ચહેરાની પ્રસન્નતા બતાવી દે કે આને ભગવત પ્રાપ્તિ, આને મીઠાશ પ્રાપ્ત થઈ છે એમ.
ભગવાન આવા જ છે એમ કોઈ ના કહી શકે. ક્યારેક કૃષ્ણ બનીને આવે તો ક્યારેક રામ બનીને આવે, ક્યારેક માછલું બનીને આવે, ક્યારેક કાચબું બનીને આવે. ભક્ત હે તું હરિ રૂપ બનાયા, ક્યારે કેવું સ્વરૂપ ધારણ કરશે એ કોઈ ના કહી શકે. ફિક્સ નહીં કે ભગવાન આવા જ છે, એ તો કોઈ પણ રૂપમાં હોય છે. ભક્ત હે તું હરિ રૂપ બનાયા બ્રહ્માનંદ મેરે મન, ભક્ત હે તું હરિ રૂપ બનાયા બ્રહ્માનંદ મેરે મન માયા, ભક્ત હે તું હરિ રૂપ બનાયા બ્રહ્માનંદ મેરે મન માયા, ભક્ત હે તું હરિ રૂપ બનાયા બ્રહ્માનંદ મેરે મન માયા. ચરણ કમલ બલિહારી રે હો, ચરણ કમલ બલિહારી રે, મુજે દે દર્શન ગિરધારી રે, તેરી સાવરી સુરત પે પીતાંબર સોહે દેખ રૂપ મુનિ મન મન મોહે, મોર મુકુટ પીતાંબર સોહે દેખ રૂપ મુનિ ગણ મન મોહે, મોર મુકુટ પીતાંબર સોહે દેખ રૂપ મુનિ ગણ મન મોહે, મોર મુકુટ પીતાંબર સોહે દેખ રૂપ મુનિ ગણ મન મોહે, કાંધે કમલિયા Yeah.
दर्शन गिरधारी तेरी सावरी सूरत पे रचावे गोप गोपिका संग मिल जावे वृंदावन मेरा सिर जावे गोप गोपिका संग मिल जावे वृंदावन मेरा सिर जावे गोप गोपिका संग मिल जावे वृंदावन मेरा सिर जावे गोप गोपिका संग मिल जावे नूपुर की धुन है तू हरि रूप बनाया ब्रह्मानंद मेरे मन भाया भक्त है तू हरि रूप बनाया ब्रह्मानंद मेरे मन भाया चरण कमल बलिहारी हो चरण कमल बलिहारी मुझ दे दर्शन निर्धार हरि रूप बनाया ब्रह्मानंद मेरे मन भाया भगवान ने कोई एक रूप मां बांधी न शकाई आवाज भगवान हाँ कोई भक्तनी पोतानी निष्ठा प्रमाणे पोताना सेव्य स्वरूप मां एनी निष्ठा दृढ़ थई होई पछी एना सिवाय एने बीजे क्यांय प्रेम न थाय तो वात जुदी छे जेम गोस्वामी जी बांके बिहारी ना दर्शन करे ने कहे कि तुलसी मस्तक तब नमे जब धनुष बाण ले हाथ ने वृंदावन बिहारी धनुष बाण ले हाथ माने ने दर्शन आपे प्रभु तो ये ना कि पोतानी निष्ठानी वात छे पण भगवान आवाज के आमज बनी ने आवे तो ज ए भगवान एम न कही सके एना तो हजारो नाम ने हजार रूप हजारो रूप सहस्र शीरेखा पुरुखः सहस्राक्षः सहस्रपाद भगवाने हृदयमां दर्शन दीधा छे नारद जी कहे छे पण थोड़ी ज क्षणों माटे भगवानना ए मने दर्शन प्राप्त थया अने प्रभु अंतर ध्यान थया एटले भगवान जेवा अंतर ध्यान थया मारी आंख खुली गई भगवान हृदयमांथी अंतर ध्यान थया एटले बहारे जोयुं पण बहार क्यांय झांखी मने एना दर्शन न थया चित्त व्याकुल थयुं भगवान ना दर्शन माटे थई आंखो तरसी रही छे चित्त व्याकुल छे पण क्यांय दर्शन थता नथी
भगवान ने एक बार झांकी जेने थाई पछी एनु चित्त कदी जगत मां जतू नथी। ए जगत नी सुंदरता ने जोवे तो एमा एने भगवान ज देखा एना दर्शन थाय। जगत नी सुंदरता तो क्यारे नष्ट थशे कोई कही ना सके, ए विनाशी छे। आ देह गमे एटलो सुंदर होय पण कायमी आवो ना आवो थोड़ो रहेवानो। एक समय आवशे के अंगम गलितम पलितम मुंडम दशन विहीनम जातम तुंडम। देहनु सौंदर्य नित्य नथी, ये विनाशी छे, पण भगवान अविनाशी छे। आ जगत में जे सुंदरता छे ए पण एनु ज रूप छे, એનું જ સ્વરૂપ છે, ભગવાન જ એ સુંદરતાના રૂપે પ્રગટ થાય। એક સરસ મજાનું ગુલાબનું ફૂલ ખીલે છે એ ભગવાન જ તો પ્રગટ થઈ રહ્યા છે। લહેરાતો સમુદ્ર, વહેતી કલકલ નિનાદ કરતી નદીઓ, પંખીઓના કલરવ, ભ્રમરના ગુંજારવ, સુંદર મજાના રંગ બેરંગી પુષ્પો અને એમાંથી ઉઠતી એ ખુશ્બુ, એની સુગંધ, આ બધામાં ભગવાનના દર્શન ન થાય ત્યાં સુધી આપણું દર્શન અધૂરું છે। જ્યાં જ્યાં નજર મારી ઠરે ત્યાં યાદી ભરી ત્યાં આવે તો આમ ભગવાનને કોઈ એક રૂપમાં બાંધી ન શકાય। નારદજી કહે છે પછી તો એને હું ગોતવા લાગ્યો ચારે બાજુ, પણ ક્યાંય મને મળ્યા નહીં, એના દર્શન ન થયા, વ્યાકુળ થયો છું, પાગલની જેમ ભટકવા લાગ્યો। આકાશવાણી થઈ, આકાશવાણીએ કહ્યું કે બેટા ભગવાનનું ભજન કરતા રહો, જપ તપ કરતા રહો, આવતા જન્મમાં તમને હું પ્રાપ્ત થઈશ। નારદજી કહે છે કે હવે તો આ શરીર બંધન લાગવા લાગ્યું, ક્યારે શરીર છૂટે ને ક્યારે બીજો જન્મ મળે ને ક્યારે મને ભગવાન પ્રાપ્ત થાય। પંખીડાને આ પિંજરું જૂનું જૂનું લાગે, બહુ રે સમજાવ્યું તો એ પંખી નવું પિંજરું લાગે। જેમ તેમ કરી એ જન્મ પૂર્ણ થયો। નારદજી કહે છે પ્રતીક્ષામાં ને પ્રતીક્ષામાં બ્રહ્માજી દ્વારા પુનઃ પોતાની અંદર બધું સમાવી લેવામાં આવ્યું, ફરી બ્રહ્માજીએ જયારે સૃષ્ટિનું સર્જન કર્યું તો બ્રહ્માજીના ગોદમાંથી નારદજી પ્રગટ થયા છે, માનસ પુત્ર છે। ગોદ એટલે વાત્સલ્યનું પ્રતીક છે। આપણું બાળક આપણને બહુ વાલું લાગે એટલે આપણે એને ગોદમાં બેસાડીએ છીએ, ખોડો ખોડો વાત્સલ્યનું પ્રતીક છે। બ્રહ્માજીની ગોદમાંથી પ્રગટ થયા મતલબ બ્રહ્માજીના પ્રિય પુત્ર છે। ભગવાનના પ્રિય હોય એ બીજા કોને પ્રિય ન હોય, જા પર કૃપા શ્રી રામ કી હોય તા પર કૃપા કરે। આપણે આખા જગતને પ્રિય થવા માટે મહેનત કરીએ છીએ, તકલીફ ત્યાં પડે છે, બધાને હારું લગાડવા દોડીએ છીએ, પણ યાદ રાખજો જગત કોઈ દી રાજી થવાનું નથી। કોઈ ને કોઈ તો એવું પાત્ર નીકળશે જે આપણાથી વિરુદ્ધમાં હશે અથવા તો આપણી નિંદા કરતું હોય। રામ અને કૃષ્ણ આવીને ગયા એનાથી એ જગત સંપૂર્ણ રાજી નથી થયું, એની નિંદા કરવા વાળા હતા। અરે જગદંબા સીતા તો સાક્ષાત જગદંબાનું રૂપ હતું, પણ એની નિંદા કરવા વાળો એક નીકળો, એના દ્વારા એ બતાવ્યું કે જગત કદી રાજી ન થાય ને જગદીશ કોઈ દિવસ નારાજ ન થાય। હાઈઠ વરહે મંદિરે જાય તો ભગવાન એમ નથી કહેતા કે અટાણે છેટ આવ્યો જા પાછો, 50 વર્ષે ઈચ્છા જાય મંદિરે જવાની તોય ભગવાનનું તો સ્વાગત, ભગવાન દ્વારા તો સ્વાગત જ છે કે આવો, કઈ મોડું નથી થયું, જઈ ગયા ત્યાંથી સવાર। ભગવાનને પ્રિય હોય એ તો જગતને પ્રિય, પણ જગત આખાને રાજી કરવું મુશ્કેલ છે। એક જો ભગવાનને રાજી થઈ કરી લઈએ તો આખું જગત એની મેળે રાજી થઈ જાય। દેવતાઓએ નારદજીને વીણા આપી છે, દેવદત્તામ ઇમામ વીણામ સ્વરબ્રહ્મ વિભૂષિતામ, સાત સ્વરોથી વિભૂષિત એ વીણા નારદજીને મળી છે। નારદજી કહે છે કે વીણાને વગાડતા વગાડતા હું ભગવાન નારાયણના નામનું કીર્તન કરું છું, કરાવડાવું છું, ભગવાનના નામનો ભગવાનની ભક્તિનો પ્રચાર કરું છું,
આ વીણા દરેકને પ્રાપ્ત થઈ છે. આ શરીર, આ દેહ એ જ વીણા છે. એ વાગે છે ને આ વાગે છે. સાત સ્વર છે. સ્વર થી ઈશ્વર સુધી પહોંચી શકાય છે. સ્વર એ સાધના છે. સાત સુરો કા બહેતા દરિયા તેરે નામ. પણ જો એ સ્વરો, એ સુર જગતને રાજી કરવા માટે હોય તો એ લૌકિક છે. એના એ સ્વરો નારાયણને રાજી કરવામાં લાગી જાય તો એ અલૌકિક થઈ જાય. માણસની પાસે રહેલી સંપત્તિ, વિદ્યા, કલા, બુદ્ધિ આ બધું જ જ્યાં સુધી ભગવાનની સેવામાં નથી લાગતું ત્યાં સુધી બધું અધૂરું છે અને એ સુખ આપી શકતું નથી. ગમે એટલી વિદ્યા હોય, ગમે એટલી બુદ્ધિ કેમ ન હોય, ગમે એટલી સંપત્તિ હોય, જ્યાં સુધી ભગવત સેવામાં અથવા તો ભગવાનનું જ આ સ્વરૂપ એટલે વિરાટ નારાયણ આ સમાજની સેવામાં નથી લાગતું ત્યાં સુધી જે કઈ મળ્યું છે બધું અધૂરું જ લાગે. અને અધૂરું હોય ને એ ભગવાનમાં લાગે તો પૂર્ણ થઈ જાય. પૂર્ણ મદહ પૂર્ણ મિદમ પૂર્ણાત પૂર્ણ. આપણે ત્યાં તો યજ્ઞ કે કોઈ પણ સત્કર્મ પૂર્ણ થાય એટલે યસ્ય સ્મૃત્યા ચ નામોક્ત્યા તપો યજ્ઞ ક્રિયાદિષુ ન્યૂનમ સંપૂર્ણતામ યાતિ સત્યો વંદે તમચ્યુતમ. જેમનું સ્મરણ કરવાથી, જેમનું નામ લેવાથી સત્કર્મમાં કંઈક ન્યૂનતા, કંઈક અધૂરપ રહી ગઈ હોય તો એ નામ માત્ર લેવાથી પૂર્ણ થઈ જતી હોય તો એ ભગવાનમાં જ્યાં સુધી આ બધું નથી લાગતું ત્યાં સુધી એ બધું અધૂરું છે. સંપત્તિ આપણી જ હોય પણ એ આપણને સુખ ન આપી શકે જ્યાં સુધી બીજાની સેવામાં ન, સમાજની સેવામાં કે ભગવાનની સેવામાં. એટલે રામે દીધો છે રૂડો રોટલો તો કોઈને ખવડાવીને ખાવા, ખવડાવીને ખાવામાં જે મજા છે ને એ એકલા ખાવામાં નથી. એક નિસ્વાર્થ સેવા અને એનો જે આનંદ છે તો અનુભૂતિનો વિષય છે. ભગવાને આપ્યું હોય તો વહેંચીને ખવાય. સાત સુરો કા. આ સુરો પણ બધા જો ભગવાનમાં લાગી જાય તો અલૌકિક થઈ જાય. બહેતા દરિયા તેરે ના, તેરે ના, તેરે બિના જો ઉમ્ર બિતાઈ બીત ગઈ. ભગવાન વગર જે વીતે ઉંમર અને ભગવાનની સાથે જે વીતે એ જીવન, ઓલી તો ખાલી ઉંમર. અને ઉંમર લાયક તો ગમે એ થઈ જાય. ખાટલામાં પડ્યો પડ્યો એ માણસ ઉંમર લાયક થઈ જાય, એમાં કઈ મહેનત ન કરવી પડે. તેરે બિના જો ઉમ્ર બિતાઈ બીત ગઈ, અબ ઇસ ઉમ્ર કા, અબ ઇસ ઉમ્ર કા, અબ ઇસ ઉમ્ર કા બાકી હિસ્સા તેરે ના, તેરે ના. હર સુર મેં હૈ રંગ ધનુક સા તેરે. ભગવત સેવામાં લાગે તો એ શુદ્ધ થાય, વિશુદ્ધ થાય, ભગવાનની પ્રાપ્તિ કરાવવાનું માધ્યમ બની જાય. તાનસેનને એકવાર પૂછ્યું હતું ને એના બાદશાહે યુક્તિ કરીને એને એના ગુરુદેવની પાસે એની વાણી સાંભળી. બાદશાહ પૂછે છે તાનસેનને કે તાનસેન તમે એટલું બધું સરસ ગાવ છો પણ તમારા ગુરુદેવ જે ગાય છે ને એમાં કંઈક જુદી જ મસ્તી છે, એનો કંઈક અનોખો રંગ છે. સાંભળીએ ને સાંભળતાની સાથે જ ઈશ્વરમાં જાણે આમ એકાકાર થઈ જઈએ. આવું કેમ બને છે? ત્યારે બહુ સુંદર જવાબ આપ્યો કે મહારાજ ચાંપના ગુસ્તાખી માફ, પણ આ જીવ જગતના બાદશાહને રાજી કરવા ગાય છે જ્યારે મારા ગુરુદેવ આખે આખા એ બાદશાહોનો જે બાદશાહ છે જો શાહન કે શાહ એને રાજી કરવા માટે.
એટલે જે ભગવાનને રાજી કરવા માટે થઈ અને જેની વાણી, જેની વિદ્યા, જેની સંપત્તિ, જેની બુદ્ધિ બધું લાગે, નારદજી સપ્ત સ્વરોથી વિભૂષિત વીણા લઈ નારાયણ નારાયણ કરે છે, જગતને ઉપદેશ આપે, નારાયણનો ભક્તિનો પ્રચાર કરે છે, પ્રસાર કરે છે. નારદજી કહે છે કે મને કોઈ રોકી શકતું નથી, વૈકુંઠમાં જવું હોય તો મને કોઈ રોકે નહીં, સ્વર્ગમાં જવું હોય. અને નારદજી એવું પાત્ર છે, જ્યાં જાય છે ત્યાં સન્માન પ્રાપ્ત કરે, કંસની પાસે જાય તો એનું સન્માન થાય, અને કૃષ્ણની પાસે જાય તો એનું સન્માન થાય. આ ભક્તિનો મહિમા છે, ભક્તિના પ્રભાવે મને કોઈ રોકી શકતું નથી, દેવર્ષિ બનીને પૂજાઉં છું. દાસીનો એક સામાન્ય દીકરો જો આજે દેવર્ષિ બનીને પૂજાતો હોય તો એની પાછળ એક જ કારણ છે, અને એ છે ભક્તિ. મહારાજ આ ભક્તિયુક્ત ગ્રંથ લખો, જેને સાંભળવા માત્રથી જ્ઞાની હોય કે મૂર્ખ હોય, વિદ્વાન હોય કે નિરક્ષર હોય, ગમે તેવો જીવ કેમ ન હોય, પણ સાત દિવસ શ્રવણ કરે અને એને ભગવાનમાં પ્રેમ થઈ જાય, આવો ગ્રંથ બનાવો. ભાગવતજીનું સર્વોત્તમ ફળ ભક્તિ છે, મોક્ષ એનું ગૌણ ફળ છે. ભાગવતજીનું સર્વશ્રેષ્ઠ ફળ કોઈ હોય તો એ ભક્તિ છે. મોક્ષથી તો ભગવાનની સાથે એક થવાની વાત છે, પણ ભક્તિ ભગવાનને પોતાના બનાવવાની વાત છે. ભક્તિ અને ભક્ત અને ભગવાન લાગે જુદા જુદા, પણ વાસ્તવમાં એક જ છે, એક જ તત્વના પછી. ભક્તિ ભક્ત ભગવંત ગુરુ ચતુર્નામ વપુ એક. પણ ભક્ત્યર્થમ કલ્પિતમ દ્વૈતમ અદ્વૈતાદપિ સુંદરમ. ભક્તિ માર્ગમાં બે ની જરૂર પડે, ભક્ત અને ભગવાન. જ્ઞાન માર્ગમાં ભગવાનની સાથે એક થવાની વાત છે, શિવોહમ શિવોહમ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. ન પુણ્યમ ન પાપમ ન સૌખ્યમ ન દુઃખમ. પણ જ્ઞાન માર્ગ થી ભક્તિ માર્ગ, હરિના જન તો મુક્તિ ન માંગે, માંગે જન્મો જન્મ અવતાર. નરસિંહ મહેતા લખે, ભગવાન આપણો ભાઈબંધ હોય તો કેવું સારું લાગે. કોઈ મોટો માણસ મિત્ર બની જાય તો કેવા આમ આપણે આમ બધાને કહેતા પડે, ફલાણા ભાઈ ઓળખે આપણને, કઈ કામકાજ હોય તો કેવું તમારે. કોર્પોરેટર ઓળખતો હોય ને લતાનો, તો એ આમ કઈ કામકાજ હોય તો કેજો. પણ આખા જગતનો નાથ ઈ આપણો મિત્ર હોય, સુદામાની જેમ કૃષ્ણસ્ય આસિત સખા કશ્ચિત બ્રાહ્મણો બ્રહ્મવિત્તમઃ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ. બસ આપણે એની હારે કોઈ સંબંધથી જોડાઈ જાય. ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. હે નાથ, હું તમારો છું. આ ભાવ પ્રગટ થાય, ભક્તિ માર્ગનો બહુ મહિમા ગાયો છે નારદજીએ. વ્યાસજીને ચતુશ્લોકી ભાગવતનું ત્યાં દાન કર્યું, ચાર શ્લોક આપ્યા. આ બીજ છે, નારદજીએ બીજ વાવી દીધું વ્યાસજીની જ્ઞાનની એ ફલદ્રુપ ભૂમિમાં. નારદજી બીજ વાવી અને નીકળી ગયા છે, એનો રોલ પૂરો થયો, એટલે પછી ત્યાંથી નીકળી ગયા છે. સંતોનો સ્વભાવ આવો જ હોય, ક્યાં એક જગ્યાએ સ્થિર રહે, કાર્ય પૂર્ણ થાય એટલે સંતો ત્યાંથી. કારણ કે સાધુ ચલતા ભલા, પાણી જો બંધાઈ જાય તો એ ગંધાઈ જાય. સંત અને સરિતા વહેતા જ રહે છે, ક્યાં એક જગ્યાએ સ્થિર રહેતા નથી. નારદજી ત્યાંથી નીકળી ગયા, પોતાનું કાર્ય સંપન્ન કરી અને નારદજી ગયા. ઋષિઓએ પ્રશ્ન કર્યો સુતજીને કે નિર્ગતે નારદે સુત ભગવાન બાદરાયણ. નારદજીના ગયા પછી ભગવાન વ્યાસજીએ શું કર્યું? તો સુતજી કહે છે, બ્રહ્મ નદી સરસ્વતીના તટે નારદજીનો આશ્રમ છે. આ સરસ્વતી એટલે જ્ઞાન નદી, જ્ઞાનનો તટ. વ્યાસજી જ્ઞાનાવતાર છે અને વેદો પુરાણોની શાસ્ત્રોની રચના કરે, એમાં જ્ઞાનની આવશ્યકતા છે, એટલે જ્ઞાનના તટ પર બેઠા.
મુક્તિ પ્રાપ્ત કરવી હોય તો વૈરાગ્યના તટ પર, એટલે કે ગંગાના કાંઠે જાય લોકો. ધ્રુવજી મહારાજ પાછલી અવસ્થાએ ગંગા કાંઠે ગયા, કારણ કે એ વૈરાગ્યનો કાંઠો છે. વૈરાગ્ય વગર મુક્તિ મળે તો બ્રહ્મ નદી એવી સરસ્વતીના પશ્ચિમ તટ પર સમ્યાપ્રાસ નામના પોતાના આશ્રમમાં વ્યાસજીએ ભાગવતજીની રચના કરવાનો વિચાર કર્યો છે. સમાધિસ્થ થયા છે. આ કઈ યાદ આવતું ગયું ને એમ લખતા ગયા એવું નથી, વરી પાછું ભૂલી જાય એટલે આમ ચેકી નાખે ને વરી પાછું નહીં નહીં આ બરાબર નથી, નહીં. સમાધિ ભાષા વ્યાસસ્ય, જે જે પ્રગટ થયું અંતઃકરણમાં, જે જે ભાવો પ્રગટ થયા એ ગણપતિ દાદાની પ્રેરણા મદદથી સહાયતાથી બધું લખાતું ગયું. વ્યાસજી જે કંઈ સમાધિની અંદર જુએ છે, દર્શન કરે છે, બધું પ્રગટ થાય છે. એટલા માટે આ ભાગવત કોઈ સામાન્ય ગ્રંથ નથી. વ્યાસજીના માધ્યમથી ભગવાનના, વ્યાસજીના હૃદયમાં પ્રગટ થયેલા ભાગવત રૂપી ભગવાન મારી તમારી સામે અત્યારે બિરાજે છે. એટલા માટે જ આ ગ્રંથને આપણે મસ્તક પર પધરાવીએ છીએ. આપણું છોકરું ગમે એટલું વાલું લાગતું હોય તો ખંભે બેહાડીએ બહુ બહુ તો માથે નથી ચડાવતા, પણ ભાગવતજીને આપણે માથે પધરાવીએ છીએ કે હે પ્રભુ, અમારા મસ્તક પર આપ બિરાજમાન થાઓ, અમારા વિચારોમાં, અમારી બુદ્ધિમાં આપ સ્થિર થાઓ. અને બુદ્ધિમાં સ્થિર થાય ને ભગવાન તો વિચારો સુધરે, વિચારો શુદ્ધ થાય એટલે પછી જીવન સુધરે. વ્યાસજીએ રચના કરી છે ભાગવતજીની, સમાધિ ભાષા છે આ. ભાગવતજી પ્રગટ થયા. ભાગવતજી ભગવાનનો આ ભાગવત પણ એક અવતાર ગણાય. આવી રીતે આ અનવતાર દશા છે. અત્યારે ભગવાનનો કોઈ અવતાર નથી, તો મારી તમારી સામે ભાગવતજી છે. એ સ્વયં ભગવાન જ છે, એ નારાયણ જ છે. બાર સ્કંદ 335 અધ્યાય અને 18,000 શ્લોકો વાળી દિવ્ય સંહિતા એટલે શ્રીમદ ભાગવતમ. ભગવતા પ્રોક્તમ, ભગવાને કહેલું એ ભાગવત. ભગવત ઇદમ, આ ભગવાનનું છે એ ભાગવત. તો દિવ્ય ભાગવત પ્રગટ થયું છે. આપણે આંબામાં ગાઈએ છીએ એનું આખે આખું સ્વરૂપ પૂજ્ય ગુરુદેવ બહુ સુંદર ગાય છે. આવો એક બે કડી આપણે એને ગાઈએ. આંબો અખંડ ભુવનથી ઉતરો, આંબો રજ
आंबे यशोदा जिए जड़ सी जिया नंद गोप आंबाला रखे वार सखी रे राम रोपी। द्वादश स्कंद आंबाना थड़ थया 335 अध्याय आंबे डाड़ आंबो याद रहे એટલે ભાગવતજી નું સંપૂર્ણ જે રચના છે એનું સ્વરૂપ છે યાદ રહી જાય। પ્રકરણ 43 ના આંબે ઝુમખા પોણો 6 લક્ષ અક્ષર આંબે પાન પછી એ ફળ શ્રી સુખદેવજી વેડીને લઈ ગયા પરીક્ષિત બેઠા છે ગંગાને तीर सखी रे आंबो रोपी। गंगा काठे एक तरसियो बैठो सामान्य नदी होय अथवा तो जड़ नो कोई बीजो स्रोत होय तो न्याय कोई तरसियो रे माटलो भरू होय तो कोई तरसियो न रहे। वा तो गंगा जी छे गंग तरंग प्रवाह चले तब कूप को पानी पियो न तरसियो छे पण जेने मुक्ति नी तरस लागी छे मुक्ति तो कोई सदगुरु नु सानिध्य मळे कोई आंगड़ी जाले तो प्राप्त थाय। परीक्षित राजा नी पासे आव्या अने पछी ए रस हतो ए रेडियो परीक्षित ना श्रवण मां 7 दिवस मां श्री कृष्ण पद मळी आवो दिव्य आंबो भागवत जी नी रचना थई छे। व्यास जी विचारे छे के रचाई तो गयु પણ હવે અહીંયા પડ્યું રહે તો એનો કોઈ અર્થ નહીં। આનો પ્રચાર થવો જોઈએ પ્રસાર થવો જોઈએ। ગમતું મળે તો ગુંજે ન ભરીએ ગમતાનો કરીએ ગુલાલ હારું મળે તો વહેંચવાની ભાવના રાખવી નહીતર માણસ આખી જિંદગી ભેગું કર્યા કરે કર્યા કરે કર્યા કરે ચોકીદારની જેમ બધું ખાંચવા કરે છેલ્લે ભેગું કઈ ન હોય। ધનાની ભૂમો પસવશ્ચ ગોષ્ઠે ભાર્યા ગૃહદ્વારી જનાહ સ્મશાને દેહસ ચિત્તાયામ અરે આ દેહ પણ ભેગો નથી આવતો। ભગવાન કહે છે અહીંયા જેટલું ભેગું કરવું એટલું કર ભોગવું એટલું ભોગવ પણ પછી કર્માનુગો ગચ્છતિ જીવયે કર્મની પાછળ પાછળ જીવને જવું પડે કર્મ જ્યાં લઈ જાય ત્યાં જવું પડે ત્યાં એવી કોઈ વ્યવસ્થા નથી લઈ જવા માટેની તો પણ પુણ્ય કર્યું હશે ને તો એ કામ લાગશે। કોઈ ભૂખાને ભોજન કરાવ્યું હશે કોઈ દીન દુખીનો હાથ જાયલો હશે તો એ બધું પુણ્ય કામ લાગશે। પરલોક માર્ગે કર્માનુગો ગચ્છતિ જીવયે અને વ્યાસજીની આ અંતિમ રચના એટલે આમ જોઈએ તો એ મરણ મૂડી કહેવાય। બીજા બધા શાસ્ત્રો અને પુરાણો તો વ્યાસજીએ સોંપી દીધા છે વેદોનો વિસ્તાર જે શાખાઓ કરી એ પણ બધા શિષ્યોને સોંપીને એને કામે લગાડી દીધા। ભાગવતજી તો એના હાથમાં અપાય કારણ કે આ સમાધિ ભાષા છે એને આપું કે જે જ્ઞાની હોય વૈરાગી હોય અને ભક્ત પણ હોય જેની અંદર જ્ઞાન હોય વૈરાગ્ય હોય અને ભક્તિ પણ હોય કોઈ પાત્ર મળે તો આપી દઉં કારણ કે સોંપીને જાઉં તો પછી એક સંતોષ કૃતકૃત્ય થઈ જાઉં એક નિરાત થઈ જાય। બધા શિષ્યોને ઉપર નજર ફેરવે પણ કોઈને આપવાની ઈચ્છા થતી નથી। માણસ નિવૃત્ત થાય પછી જે પૈસા ભેગા થયા હોય એવી જગ્યાએ મૂકે કે જ્યાં સુરક્ષિત પણ હોય અને એમાંથી કંઈક મૈડા પણ કરે જેના તેના હાથમાં ન આપે। વ્યાસજી વિચારે છે અને વિચાર કરતા કરતા પોતાના પુત્ર સુખદેવજીનું સ્મરણ થાય છે કે જો સુખદેવ આવે કારણ કે જ્ઞાન વૈરાગ્ય અને ભક્તિ ત્રણે ત્રણ શિવાવતાર છે શિવજીમાં જ્ઞાન વૈરાગ્ય અને ભક્તિ ત્રણેય છે। વૈષ્ણવાનામ યથા શંભુઃ ભગવાન શિવજી પરમ વૈષ્ણવ છે એટલે શિવસ્ય હૃદયમ વિષ્ણુ વિષ્ણોશ્ચ હૃદયમ શિવ
શિવજી પરમ વૈષ્ણવ છે, પરમ ભગવદીય છે. જ્ઞાનની ગંગા તો વહે જ છે મસ્તક પર, શરીરે ભસ્મ લગાડે છે, વૈરાગી સ્મશાનમાં રહે છે. ચિતા ભસ્મા લેપો ગરલમસનમ દિક્પટ ધરો, ગરલમ વિષમ જેર, ગરલમ અસનમ, દિશાઓ રૂપી વસ્ત્રો જે ધારણ કરે છે એવા દિગંબર, ચિતા ભસ્મા લેપો ગરલમસનમ પટધરો, જટાધારી કંઠે ભુજગપતિહારી, પશુપતિ, પશુ એટલે જીવ જે બંધાયેલો છે, પશુ સંસારના બંધનમાં બંધાયેલો જીવ એટલે પશુ, અને પશુપતિ એટલે ભગવાન શિવજી. પશુનામ પતિમ પાપનાશમ પરેશમ ગજેન્દ્રસ્ય કૃતિમ વસાનમ વરેણ્યમ, જટાજૂટ મધ્યે સ્ફુરદ ગાંગવારીમ મહાદેવમેકમ સ્મરામિ સ્મરારિમ. સ્મર એટલે કામદેવના અરી, જેણે કામને બાળીને ભસ્મ કર્યો છે. શિવજી કેવા છે? અંગે ભસ્મ સ્મશાનની ચોડી, સંગે રાખો સદા ભૂત ટોરી, હાલે તિલક કરી કંઠે વિષ ધર્યો, અમૃત આપો દયા કરી શિવ દર્શન શંભુ શરણે પડી, માગો હરી રે હરી કષ્ટ દયા કરી શિવ દર્શન. સ્મશાનની ભસ્મ આખા શરીરે લગાડી, કંઠમાં ભુજગપતિહારી, સર્પના આભૂષણો ધારણ કર્યા છે, શરીરે ભસ્મ લગાડીને મહાદેવજી કહે છે કે આ શરીર એક દિવસ ભસ્મ થવાનું છે. અગ્નિ રીતિ ભસ્મ, વાયુ રીતિ ભસ્મ, જલમિતિ ભસ્મ, સ્થલમિતિ ભસ્મ, વ્યોમેતિ ભસ્મ, સર્વજ્ઞ હવા ઇદમ ભસ્મ, મન એતાની ચક્ષુમુખી ભસ્મા, આ બધું ભસ્મ થઈ જશે. એટલે આ શરીરમાં બહુ મોહ રાખવો, મળ્યું છે તો એનો સદુપયોગ કરી લેવો, પણ છે તો નાશવાન. અંગે ભસ્મ સ્મશાનની ચોરી, સંગે રાખો સદા ભૂત ટોળી, જેને જોઈને માણસ ભાગી જાય એવા ભૂતડાઓની ટોળીને ભેગી રાખે. ક્યાં ભૂતડાઓનો શું વાંક બિચારાનો, એને કોઈ કંપની નથી આપતું. શિવજી કે મારી પાસે આવી જાઓ. રામચરિત માનસમાં તો ગોસ્વામીજી જે વર્ણન કર્યું, શિવજીની જાન ગઈ ને પછી જે ભૂતડાઓ નાઈચા છે, કોઈને ત્રણ ત્રણ ચાર ચાર માથા, તો કોઈને માથું જ નહીં. સંગે રાખો સદા ભૂત ટોળી, ભાલે તિલક કર્યો માકો ચંદ્રમા બા, હાલમાં તિલક રૂપે શોભે છે. કંઠે વિષ ધર્યું, કંઠમાં વિષને ધારણ કર્યું, પણ ભક્ત શું કહે જો, અમૃત આપો. શિવજી એ કીધું કમાલ છે, મેં તો વિષ ધારણ કર્યું, તું અમૃત માંગે છે મારી પાસે. અમૃત તો દેવતાઓ પાસે છે. ભક્ત કહે છે કે નહીં નહીં મહાદેવ, અમૃત બીજાને ઈ જ આપી શકે જે પોતે ઝેર પી શકે. તમે વિષ રાખ્યું એટલે તો દેવતાઓને અમૃત મળ્યું છે, જો તમે વિષ પાન ન કર્યું હોત તો અમૃત મળવાની ક્યાં સંભાવના. શંભુ શરણે પડી, આવા પાત્રો આવા સમાજની અંદર પણ હોય છે, ઘર પરિવારમાં પણ આવું એકાદ પાત્ર હોય જે કડવા ઘોટડા પીતું હોય,
કારણ કે બધાને અમૃત મળે, સુખ બીજાને મળે એ ભાવનાથી પોતે અપયશના ઘૂંટડા પણ ભરી લે. આ બધી કથાઓ મારા ને તમારા જીવનને ક્યાંક ને ક્યાંક સ્પર્શ કરે છે. એની અંદર રહેલું એ તત્વ એ શિવ તત્વ છે. નહીતર મરવા માટે તો એક જ વાર ઝેર પીવું પડે છે, પણ જીવવા માટે કેટલી વાર પીવું પડે. કોઈ અપમાન કરે, કોઈ નિંદા કરે, કાંઈ દોષ ન હોય તો ઘણી વાર દોષનો ટોપલો આવી જાય માથે. યશ મળવો જોઈએ ત્યાં અપયશ મળી જાય. પણ એ જ તપ છે સંસારમાં રહીને. આ જ તો તપ છે. સંસારી એ કઈ આમ કલાકો સુધી આંખ બંધ કરીને બેસી રહેવાની જરૂર નહીં. પણ આ જ તપ છે. આ બધું જ તપ સહન કરતા કરતા પણ જે ભગવાનના ચરણને છોડે નહીં, ભગવાનના ચરણમાં શ્રદ્ધાને ન છોડે, એને ભગવાન પ્રાપ્ત થઈ જાય. નહીતર તો માણસની શ્રદ્ધા ડગી જાય. થોડી ઘણી નાની એવી ઘટના કોઈ એવી ઘટે અને માણસ ભગવાનને ભૂલી જાય. તો શિવજીની આરાધના કરે. શિવ પરમ વૈષ્ણવ છે. શિવજી મહારાજનો શિવાવતાર શુક. શુકજી જ્ઞાની પણ છે અને વૈરાગ્યવાન પણ છે, ભક્ત પણ છે. પછી તો વ્યાસજીએ પોતાના થોડા શિષ્યોની મદદથી સુખદેવજી જ્યાં હતા, નિરાકાર નિર્ગુણની ઉપાસના કરતા હતા, ત્યાંથી સુખદેવજીને ખેંચી અને આશ્રમ સુધી લાવ્યા છે ભાગવતજીના શ્લોકોના માધ્યમથી. ભાગવતજીના થોડા શ્લોકો સાંભળ્યા સુખદેવજીએ અને આ શ્લોકોની દિવ્યતા જોઈ રહેવાયું નહીં. એટલે ઓલા શિષ્યોને પૂછે છે કે આ શ્લોક તમને કોણે ભણાવ્યા? એટલે કીધું કે અમારા ગુરુદેવ. અમારા ગુરુદેવ પાસે આવા 18,000 છે. આ તો બે ખાલી સેમ્પલ છે. મારે જોઈએ તો કીધું કે આલો અમારા ગુરુજી પાસે. તમારા ગુરુદેવ કોણ? બોલે અમારા ગુરુદેવ વ્યાસજી છે. આનંદ થયો. સુખદેવજી મહારાજ ગાયો ચરાવીને આવી રહેલા શિષ્યોની સાથે સાયંકાળનો સમય ગોધુલી વેળા અને ત્યારે પાછા આવે છે. વ્યાસજીએ જોયું કે પુત્ર સુખદેવ પધાર્યા છે અને ખૂબ આનંદ થયો. ગળે લગાડ્યા છે, ભાગવતજીને સોંપી દીધા વ્યાસજીએ સુખદેવજીને. સુખદેવજી મહારાજે એને હૃદયસ્થ કર્યા. કંઠસ્થ કરેલું હોય તો ક્યારેક ભૂલી જવું, પણ હૃદયસ્થ કરેલું હોય એ ક્યારેય જાય નહીં. જેણે ભગવાનને હૃદયમાં પધરાવ્યા છે પછી ક્યારેય ન જાય. ભાગવતજીને હૃદયની અંદર પધરાવ્યું. સુખદેવજીએ ભાગવતજીને પ્રાપ્ત કરીને પછી ત્યાં રહ્યા નથી, નીકળી ગયા. હવે મહારાજ પરીક્ષિતના જન્મ કર્મની કથા આવે છે. ઋષિઓએ પૂછ્યું કે મહારાજ આ પરીક્ષિત મહારાજ યુવાન અવસ્થામાં કથા સાંભળવા ગંગા કાંઠે આવી ગયા, તો રાજા હતા એને એવી શું તકલીફ પડી કે ગંગા કાંઠે યુવાન અવસ્થામાં જવું પડ્યું? આપણે ત્યાં મોટે ભાગે એવું માને ને લોકો કે કથા તો નિવૃત્ત થઈ ગયા હોય સાંભળી, જુવાની આવતી થોડી કથા સાંભળે. હવે તો આખો એક ટ્રેન્ડ ચાલુ થયો છે પદ્ધતિ કે હવે તો યુવાનો પણ બહુ પ્રમાણમાં કથાઓ સાંભળે છે. યુવા વર્ગ પણ પ્રેરિત થયો, આકર્ષિત થયો છે આના સંતોની કૃપાથી. પરીક્ષિત મહારાજના જન્મ અને કર્મની કથા કરતા મહાભારતમાં પ્રવેશ કરે છે. કે મહાભારતનું યુદ્ધ થયું, કૌરવો પરાજિત થયા, પાંડવોનો વિજય થયો છે. દુર્યોધન પડ્યો છે કુરુક્ષેત્રમાં, મૃત્યુ પણ નથી પામતો ને જીવતો પણ નથી બરાબર. જીવન મરણની વચ્ચે ઝોલા ખાય છે, જીવ નીકળતો નથી. દુષ્ટતાની હદ એ છે કે દુર્યોધન પોતે મૃત્યુની મૃત્યુના મુખમાં છે અને છતાંય પાંડવોના મૃત્યુ ઈચ્છે છે. અશ્વત્થામાં આવે છે ગુરુ દ્રોણનો દીકરો, દુર્યોધનનો મિત્ર હતો. દુર્યોધનને કહે છે કે મિત્ર હવે તારા જીવને સદગતિ થાય એવું કંઈક કર. દુર્યોધને કીધું કે જ્યાં સુધી આ પૃથ્વી ઉપર પાંડવો જીવતા છે ત્યાં સુધી મારું મૃત્યુ નહીં થાય.
પાંચમાંથી એક પણ ઓછો થઈ ગયો હોત તોય મને એમ થાત કે અમે યુદ્ધ કર્યું, અમારા બધા જ ભાઈઓ નષ્ટ થઈ ગયા અને પાંડવ પાંચ છે એમાંથી એકનો વાળ વાકો ન થયો. કારણ જેની સાથે ભગવાન હોય ચાકો રાખે સાઈયા માર શકે ના કોઈ. કોણ મિટાય ઉસે જિસે તુને રક્ષ લિયા, સબ દુખ દૂર હુએ જબ તેરા નામ લિયા. વ્રજ કે નંદલાલ રાધા જી કે સાંવરિયા, સબ દુખ દૂર હુએ જબ તેરા નામ. મીરા પુકારે તુમ્હે ગિરિધર ગોપાલા, મીરા પુકારે ગિરિધર ગોપાલા, બન ગયા અમૃતમય વિષ કા ભરા પ્યાલા, વિષ કા ભરા પ્યાલા. કોણ જિસે તુને રક્ષ લિયા, સબ દુખ દૂર હુએ જબ તેરા નામ લિયા. યતો ધર્મસ તતો જયઃ, જ્યાં ધર્મ છે એ પક્ષે જ ભગવાન હોય. યત્ર યોગેશ્વરઃ કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધરઃ, જ્યાં યોગેશ્વર કૃષ્ણ અને જ્યાં ધનુર્ધર પાર્થ, આ બે ભેગા થાય એટલે પછી વિજય જ હોય. ધનુર્ધર પાર્થ નો અર્થ જે પુરુષાર્થ કરવામાં પીછેહઠ ન કરે, પરિશ્રમ કરવા માટે, મહેનત કરવા માટે, પુરુષાર્થ કરવા માટે ઉદ્યત થયેલો જીવ એ અર્જુન. અને આવો જીવ જો પોતે ઉત્સાહપૂર્વક કર્મ કરતો હોય તો ભગવાન એની ભેગો હોય. પણ કર્મમાં ઉત્સાહ ન હોય અને પરાણે પરાણે કર્મ કરે એમાં સફળતા કે સિદ્ધિ ન મળે. ઉત્સાહપૂર્વક કર્મ, ઉત્સાહો બલવાન આર્ય. અર્જુનજી મહારાજને મદદ કરી ભગવાને ગીતાનું જ્ઞાન આપ્યું, પાંડવોને વિજયી કર્યા છે. અશ્વત્થામા કહે છે, ચિંતા ન કર મિત્ર, તારું કામ કરવું એ મારી ફરજ છે. એટલે તારા જીવને જો સદગતિ થતી હોય તો હમણાં જ જાઉં, પાંચેય પાંડવોના મસ્તક લઈને આવું. આ બાજુ ભગવાને પાંડવોને કહ્યું કે આજે તમારે જાગરણ કરવું જોઈએ. યમુનાના કિનારે લઈ જાય છે. શિબિરમાં પાંડવોના પાંચ દીકરાઓ સૂતા છે, તરુણ અવસ્થા છે, કદ કાઠીએ પોતાના પિતા જેવડા જ લાગે છે. અશ્વત્થામા રાત્રિનો સમય છે. ખુલ્લું ખડગ હાથમાં લઈ અંદરથી ભય પણ છે, ઉતાવળ છે, ભય છે. આવ્યો શિબિરમાં, અંધારું છે, બરાબર દેખાતું નથી, બુદ્ધિથી બરાબર પરીક્ષણ ન કર્યું. અને ઉતાવળા સુ બાંવરા, ધીરા સુ ગંભીર, કઈ વિચાર્યા વગર તરત જ એ પાંચેયના મસ્તક ધડથી અલગ કરી અને આમ હાથમાં લઈ અને અશ્વત્થામાં જાય છે. દુર્યોધને જ્યાં એક મસ્તકને આમ દબાવ્યું અને જ્યાં એ લોહીનો ફુવારો થયો, ખબર પડી ગઈ કે આ પાંડવોના મસ્તક આટલા કોમળ ન હોય, આ કઠોર મસ્તક. પાંડવોના તો કઠોર મસ્તક હોય, આ કોમળ મસ્તક એના પાંચ પુત્રોના હોવા જોઈએ. અને દુર્યોધનને બહુ દુઃખ થયું કે અમારી પાછળ પિંડદાન કરવા વાળા કોઈ ન રહ્યા. દુર્યોધનનું મૃત્યુ થયું અને અશ્વત્થામાં હવે ભાગવા લાગ્યો. પણ ગજબ હાથે ગુજારીને પછી નાશી ગયા થી શું, બહુ પાપ કર્યા હોય પછી કાશી જાય તો એ શું. ગજબ હાથે ગુજારી, માણસને એમ થાય ભાગી જશું એટલે બધી સમસ્યાઓનું નિરાકરણ નહીં. માણસ ભાગીને જગત થી ભાગીને જાય પણ પોતાની જાત થી ભાગીને ક્યાં જવું. કર્મ તો ભેગું જ આવશે ને, જ્યાં જશે ત્યાં કર્મ એનો પીછો નહીં છોડે. કર્મ તો ભેગું જ જાય,
કર્મ તો ગોતી લે ને પોતાના કરતાને, જેમ વાછરડું પોતાની ગાય માતાને ગોતી લે, એમ કર્મ એના કરતાને ગોતી લે. અને કર્મ ફળ આપ્યા વગર કદી શાંત થતું નથી. જગત થી માણસ ભાગીને જાય, પણ જાત થી ક્યાં ભાગીને જવું? સૌથી મોટામાં મોટો કોઈ સાક્ષી હોય આપણા કર્મનો તો એ આપણો આત્મા છે. બીજું કોઈ જાણતું હોય કે ન જાણતું હોય, પણ આપણો આત્મા આપણે કરેલા કર્મનો સાક્ષી છે. જીવ જાણે છે. એટલે તો તમે જો મોટા ભાગના લોકો એકલા રહેવાથી બીવે, એકલા રહે જ નહીં માણસો. એકાંત સંતોને ગમે, ભક્તોને ગમે, ઉપાસના કરવી હોય, જેને અનુષ્ઠાન કરવા હોય, એને એકાંત વાલું લાગે. નહીતર એકાંત પચાવવું, પારો પચાવવો, બે હરકા. માણસ એકલો રહી ન શકે, એને બીજાની જરૂર પડે. રસ્તામાં આયલો જતો હોય અંધારામાં, કોઈ ના હોય ને તો પછી હનુમાન ચાલીસા ચાલુ કરે. શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધારિ, ભરનઉ રઘુબર વિમલ જસુ જોદાયક ફલચારિ. બુદ્ધિહીન તનુ જાનકે આમ બોલતો જતો હોય, જેવું ઘર આવી જાય એટલે જ્યાં હનુમાન ચાલીસા પૂરી ગયું ત્યાં જ વિરામ. મન છે ને એક માણસને ખાવા દોરે, કારણ કે મન દર્પણ છે, અરીસો છે. નિજ મન મુકુર, મુકુર એટલે અરીસો, દર્પણ. શ્રી ગુરુ ચરણ સરોજ રજ, મન એવો અરીસો છે જે મને તમને મારા તમારા કર્મ બતાવે. આપણે જેવા છીએ એવું વાસ્તવિક રૂપ આપણું આપણને બતાવે કે તું આવો છે. ભીડમાં હોઈએ ત્યારે તો આપણું વ્યક્તિત્વ એ ભીડમાં સમાઈ જાય, પણ જેવા એકલા પડીએ એટલે આપણું મન તો એનું સાક્ષી છે ને. મન તરત ખાવા દોડે. તોરા મન દર્પણ કહેલાય, મનના અરીસાને સાફ કરવો હોય તો શ્રી ગુરુ ચરણ સરોજ રજ, ભગવાનના ચરણની રજ અથવા તો ગુરુના ચરણની રજ લઈને જે માથે પધરાવે એની બુદ્ધિ શુદ્ધ થાય, મન શુદ્ધ થાય. શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધારિ, પછી બરનઉ રઘુબર વિમલ જસ જોદાયક ફલ ચારિ. એકાંતમાં માણસ રહી શકતો નથી, કાં તો ગીત ગાતો જાતો હોય, કંઈક ને કંઈક ગુનગુનાય. માણસ પોતાની જાત થી ક્યાંય ભાગી શકે નહીં. એકલું પડી જવું અને એકાંતમાં રહેવું આ બે અલગ છે. ઘણી વાર માણસ એકલો પડી જાય, ભીડમાં હોવા છતાંય માણસ એકલો હોય, અનેક હોય એની પાસે છતાંય એકલો હોય. અને એકાંતનો અર્થ થાય એકમાં જ બધાનો અંત, એનું નામ એકાંત. એક પર્યાપ્ત છે. તો આવ અશ્વત્થામાં ભાગવા લાગ્યો. આ બાજુ સવાર થઈ બ્રહ્મ મુહૂર્તમાં ભોરભાઈ અને દ્રૌપદી જાગે છે, હાથમાં પૂજાની થાળી તૈયાર કરી, સોળ શણગાર સજી. કારણ કે આટલા વર્ષો સુધી વગડો બેઠો અને હવે સુખનું મોઢું જોવાનો સમય આવ્યો છે. દ્રૌપદી મનમાં વિચારે છે કે સોનાનો સૂર્ય ઉગવાનો છે આજે. આજનો જે આ સૂર્ય ઉગશે ને એ સુવર્ણનો સૂર્ય હશે અમારા જીવન માટે. આટલા આટલા વર્ષો સુધી વન બેઠું, આટલું ભયંકર યુદ્ધ થયું અને આ યુદ્ધમાં વિજય પ્રાપ્ત થયો અને હવે હસ્તિનાપુરની ગાદી મહારાજ યુધિષ્ઠિરના હાથમાં આવશે, ધર્મની સ્થાપના થશે અને લોકો સુખી થશે. પણ કાલ પોતાના ગર્ભમાં શું છુપાવીને બેઠો છે એ કોઈ જાણતું? માણસ કેવું કેવું વિચારીને બેઠો હોય, આમ કરશું ને આમ કરશું ને શું થઈ જાય ખબર નથી પડતી. કોણ જાણી શકે કાલને કે સવારે કાલ કેવું થશે? માણસનું કંઈ ગજું જ નથી.
પછી તો દ્રૌપદી પોતાના ઈષ્ટ દેવતાઓની પૂજા કરી, સ્વસ્તિકો બનાવ્યા, તુલસીજીને જલ રેડ્યું, તુલસીની પૂજા કરી, પોતાના બાળકોને જગાડવા માટે, પોતાના પુત્રોને જગાડવા માટે જાય, જ્યાં શિબિરમાં આમ પગ મૂકવા જાય ત્યાં રુધિરનો એક રક્તનો રેલો આયલો આવે છે. પગમાં જ્યાં સ્પર્શ થયો, કારણ કે ક્ષત્રિયનું આ લોહી છે, ગરમ છે, જ્યાં પગમાં સ્પર્શ થયો અને આમ નજર પડી નીચે, ત્યાં તો લોહીનો રેલો જોયો. અને અંદર પોતાના દીકરા સૂતા છે એ વાત જ્યાં મગજમાં આવી, હાથમાંથી પૂજાની થાળી પડી ગઈ. નહીતર આ દ્રૌપદીએ કઈ ઓછું લોહી જોયું હતું કુરુક્ષેત્રના મેદાનમાં? કારણ એ જગદંબા છે, જગદંબા તું જોગણી. એ જ જગદંબા કુરુક્ષેત્રના એ યુદ્ધના મેદાનની અંદર એ જ ફરતીથી ખપ્પર લઈને આટલા દુષ્ટોનું રક્તપાન કર્યું. ચંડીપાઠમાં કેવું સુંદર વર્ણન આવે, ચિત્તે કૃપા સમર નિષ્ઠુરતા ચ દ્રષ્ટા. માં છે ને એના ચિત્તમાં કૃપા પણ છે અને સમરાંગણમાં નિષ્ઠુરતા પણ છે. માતાજી કેવા છે બોલે, અતિ સૌમ્ય અતિ રૌદ્રાય, અતિશય સૌમ્ય પણ છે, એનાથી સૌમ્ય કઈ નહીં અને અતિ રૌદ્ર પણ છે. માં છે, માં જેટલો પ્રેમ પણ કોઈ ન કરી શકે. અને પોતાના બાળક પર સંકટ આવે તો માંથી પછી બીજું કોઈ રૌદ્ર રૂપ પણ એનાથી વિશેષ ન હોઈ શકે. અષ્ટભુજાળી યોગ માયા દ્રૌપદી જગદંબાનું સ્વરૂપ છે. અગ્નિકુંડ માંથી પ્રગટ થયેલા જગદંબા તું જોગણી, જપીએ તિહારો જાત, અખંડ દીવા તારા ભરે માળી પ્રગટ આપો. દ્રૌપદી આટલું બધું લોહીની નદીઓ વહેતી એને જોઈ છે, પણ છતાંય જેને કરુણા ના આવી, કારણ કે ધર્મની અધર્મની સામે ધર્મનું યુદ્ધ હતું, આ અનીતિની સામે નીતિનું યુદ્ધ હતું, આ અને સામે જે યોદ્ધાઓ મરે છે એ આહુતિઓ પડી રહી છે આ યુદ્ધ યજ્ઞમાં. યુદ્ધ યજ્ઞે સ્વયં શુંભમ નિશુંભમ ચ હનિષ્યસે, માર્કંડેય પુરાણ કહે છે યુદ્ધ યજ્ઞ છે, કારણ કે એમાં ધર્મની સ્થાપનાનો હેતુ છે, એટલે આ યુદ્ધ પણ યજ્ઞ રૂપ છે અને એમાં આ બધી આહુતિઓ પડી રહી છે. માં જગદંબાનું રૂપ પણ આજે પોતાના નિર્દોષ દીકરાઓ અંદર સૂતા છે, જેણે હજી જગતને બરાબર હરખું જોયું નથી, જેના મનમાં કોઈ કપટ નથી, કોઈ પ્રત્યે દ્વેષ નથી, કોઈ વૈર નથી, આવા નિર્દોષ નિખાલસ પોતાના પુત્રોના મૃત્યુની જ્યાં કલ્પના માત્ર થઈ ત્યાં ધ્રુજી ઉઠી દ્રૌપદી. હૃદય એક ધબકારું ચૂકી ગયું, પગ નીચેથી દાણે આમ ધરતી ખહી ગઈ હોય એવું લાગ્યું, જ્યાં પગ દીધો અંદર અને જ્યાં સામે દ્રશ્ય જોયું છે, પાંચેય દીકરાઓના ધડ પડ્યા છે મસ્તક વિહોણા. દ્રૌપદીએ ભયંકર વિલાપ કર્યો, પ્રકૃતિ પણ જાણે રડે છે. કૃષ્ણ આવે છે, દ્વારિકાનાથના ચરણમાં ઢગલો થઈને દ્રૌપદી પડી ગયા, કહે છે કે નાથ હજી કેટલું સહન કરવાનું છે, કેટલી કસોટી, હજી કેટલી પરીક્ષાઓ કરીશ દ્વારકાવાળા, ભગવાને કઈ એમને મળતા નથી હો, નથી મફતમાં મળતા, એના મૂળ ચૂકવવા પડતા, સંતને સંતપણા એમને નથી મળતા, ભગવાન કેટલું બધું ત્યાગે છે ત્યારે ભગવાન. પછી તો ભગવાને એક દ્રષ્ટિ કરી અને પાંચેય ધડ જે પડ્યા હતા એને સદગતિ પ્રદાન કરી પાંચેય પુત્રોને પાંડવોના, અને અર્જુને પ્રતિજ્ઞા કરી છે. અશ્વત્થામાને પકડવામાં આવ્યું, અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્રનો પ્રયોગ કર્યો, ભગવાને અર્જુન દ્વારા બીજા બ્રહ્માસ્ત્રનો પ્રયોગ કરાવ્યો, સામ સામે બંને બ્રહ્માસ્ત્રો અથડાયા છે. ભગવાને અર્જુનજી દ્વારા બંને બ્રહ્માસ્ત્રોને પાછા ખેંચી લીધા, અશ્વત્થામાને પકડીને લાવ્યા છે. પણ દયાની દેવી દ્રૌપદી
દૂરથી જોયા અશ્વત્થામાને આવતા, ગુરુપુત્રને બ્રાહ્મણને આવી રીતે બાંધેલા લઈને આવતા જોયા, એ અવસ્થામાં પણ દ્રૌપદીએ વંદન કર્યા છે. પામસ્વ ભાવા કૃપયા નનામચ. જેના બદલે નહીં વ્રતમાં શીલવંત સાધુને વારે વારે નમીએ. કોઈ પણ સ્થિતિમાં જેના વ્રત, જેના નિયમો બદલી ન જાય. ગુરુપુત્ર તો છે જ, ભલે એ હત્યારો હશે મારા બાળકોનો, પણ એ ગુરુપુત્ર તો એની જગ્યાએ ગુરુપુત્ર જ છે, બ્રાહ્મણ જ છે. વંદન કર્યા, આ મહાનતા છે. દૂરથી જોયા અને બૂમ પાડીને કહ્યું, ઉવાચ ચાસહંત્યસ્ય બંધનાનયનં સતિ મુચ્યતાં મુચ્યતામેશ બ્રાહ્મણો નિતરામ ગુરુ. નિતરામ ગુરુ, નિતરામ હર હાલ મે વ ગુરુ હી હૈ. દ્રૌપદીએ પ્રણામ કર્યા છે, છોડવા માટે કહ્યું કે આને છોડી દો, છોડી દો. પણ અર્જુનજી કહે છે કે આ જ તારા પાંચ પુત્રોનો હત્યારો છે. પ્રતિજ્ઞા કરી હતી અર્જુને એ પ્રમાણે મસ્તક ધડથી અલગ કરવા જાય, પણ વિચાર આવ્યો કે આ બ્રાહ્મણ પુત્ર છે. પછી તો એક વિવાદ થયો. દ્રૌપદી કહે છે છોડી દો, ભીમ કહે છે આને છોડાય નહીં, આને મારી નાખો. અંતે ભગવાને રસ્તો બતાવ્યો. એ પ્રમાણે ભગવાન બોલ્યા, બ્રહ્મ બંધુર નહંતવ્ય આતતાઈ વધારણ. બ્રાહ્મણના દીકરાનો વધ ન કરાય, પણ આતતાઈને છોડાય નહીં, એ પાછું ધર્મ કહે છે. અર્જુનજી તો ભગવાનના ભાવને જાણવા વાળા છે. અર્જુનજી ભગવાનના હાર્દને જાણે. શબ્દને જાણવા એક વાત છે, અને શબ્દની અંદર રહેલા ભાવને જાણવા. શબ્દાર્થ અને ભાવાર્થ જુદા જુદા હોય. જાણે છે અર્જુનજી મહારાજ કૃષ્ણ, કારણ કે ગીતાજીનું જ્ઞાન પ્રાપ્ત કર્યું છે ને, ગીતા સાંભળી છે. ભગવાનનો ઈશારો સમજી ગયા અને એની શિખાનું છેદન કર્યું. અશ્વત્થામાની મસ્તકમાં મણિ હતો, એ છીનવી લીધું. આ મણિ એટલે બ્રહ્મ તેજ જે હતું, બ્રાહ્મણ હતો, એ તેજનું હરણ કરી લીધું. શિખાનું છેદન કર્યું, અપમાનિત કરી ત્યાંથી કાઢી મૂક્યા. અને કોઈ પણ સમાજમાં પ્રતિષ્ઠિત વ્યક્તિ હોય એનું અપમાન જાહેરમાં કરવામાં આવે તો એના મૃત્યુથી પણ બદતર છે. પણ આ અશ્વત્થામા દુષ્ટ હતો. અશ્વત્થામાને છોડી દીધો પાંડવોએ, દ્રૌપદીએ દયા કરીને, કારણ કે દ્રૌપદી જગદંબા છે. એટલે તો આપણે માની પાસે માંગીએ તો ભક્ત શું માંગે. હોય ભલે દુઃખ મેરું શરીખું, પણ રંજ એનો ન થવા દે. રજ શરીખું દુઃખ જોઈ બીજાનું, રોવાને બે આંસુ દે. આ માતાજીની પાસે આપણે માંગ્યું, કારણ કે માતાજીની અંદર આ ગુણો છે. માં છે ને પોતાના પાંચ, આપણા છોકરાને કોઈ ઝાપટ મારે ને તો ધીંગાણા થઈ જાય. અરે સ્કૂલના ટીચરથી જો ભૂલથી મરાઈ ગયું હોય ત્યાં તો કેસ થઈ જાય એના ઉપર. નથી છાપામાં આવતું સશસ્ત્ર અથડામણ. કારણ શું હતું? કઈ નહીં, બે છોકરા બાંધ્યા ને એમાંથી પછી મોટા છોકરા બાંધ્યા. અમુક ઉંમરમાં તો મોટા થઈ જાય, પણ બાળક બુદ્ધિથી હજી બાળક જ હોય. નાના બાળકોના ઝઘડામાં ઘણા, અને પાછા એમાં ખૂન ખરાબ થઈ જાય. બાળક કઈ શરીરથી જ હોય એવું નહીં, ઘણા નથી પચાવર હે પૂકી નહીં, ન્યાય પછી ઢબો ને ઢસ કરતા હોય. આપણે ભીખુદાનભાઈ કે લોકશાહી પાછી કે રમતા હોય. બુદ્ધિને ને ઉંમરને કાંઈ લેવા દેવા. ઘણા હોય તો નાના, પણ એની બુદ્ધિ બહુ મોટી હોય. એટલા માટે આપણે ત્યાં કહેવાયું, ગુણા પૂજા સ્થાનમ નચ ગુણીશુ લિંગમ નચ વયહ. દ્રૌપદીએ દયા કરીને છોડી, પણ અશ્વત્થામાએ ફરી બ્રહ્માસ્ત્રનો પ્રયોગ કર્યો પાંચેય પાંડવોને મારવા માટે, અને ઉત્તરાના ગર્ભમાં રહેલા બાળકને મારવા માટે. ઉત્તરા અભિમન્યુની વિધવા પત્ની છે.
અભિમન્યુ વીરગતિને પ્રાપ્ત કર્યું છે એણે મહાભારતના યુદ્ધમાં. ઉત્તરા ભગવાનના શરણે આવ્યો છે અને બોલી છે એ બહુ સુંદર છે. પાહી પાહી મહાયોગિન દેવદેવ જગતપતે નાન્યમ ત્વદ અભયમ પશ્યે યત્ર મૃત્યુ પરસ્પરમ. ઉત્તરા દોડતી હોઈ આઈ ભગવાન કે શરણ મે પડી ઓર બોલી હે પાહી પાહી મહાયોગિન પાહી રક્ષ હે મહાયોગી આપ મેરી રક્ષા કરે. સંબોધન કો દેખીએ મહાયોગી કહા હૈ ક્યોંકિ ભગવાન અબ સૂક્ષ્મ રૂપ ધારણ કરને વાલે હૈ ઓર યે યોગી હી કર સકતે હૈ. હે મહાયોગિન હે જગતપતે ન અન્યમ ત્વદ અભયમ પશ્યે આપકે સિવાય યહાં પર દૂસરા મુજે કોઈ અભયત્વ પ્રદાન કરને વાલા દિખ નહીં રહા હૈ. ઇંદ્ર પાંચે પાંડવો ન્યાં જ ઉભા થા. પાંચો પાંડવ ખડે થે લેકિન દ્રૌપદી ઉત્તરા ઉન કિસી પાંડવ કે પાસ નહીં ગઈ મદદ માંગને કે સીધી ભગવાન કે શરણ મે. ક્યોંકિ દ્રૌપદી ને ઉન્હે સિખાયા થા કે જબ ભી એસા સંકટ આયે તો સમય ન બરબાદ કરના સીધી ભગવાન કી શરણાગતિ સ્વીકારો. યે એસી શરણાગતિ હૈ જો કભી નિષ્ફળ નહીં જાતી. ભગવાનની શરણાગતિ કદી નિષ્ફળ જતી. દ્રૌપદીને અનુભવ છે એટલે સાસુએ શીખાડ્યું છે વહુને. ભગવાનના શરણે આવી છે. ભગવાને જોયું તો ઉત્તરાના ગર્ભમાં બ્રહ્માસ્ત્રનો પ્રયોગ થયેલો છે. એ સમયે મંત્રોથી બધું આ અસ્ત્રો અને શસ્ત્રો કંટ્રોલ થતા. હવે યંત્રો આવી ગયા, હવે કંટ્રોલ આવી ગયો. પરમાણુ બમ પડ્યો નથી, ભૂકા ગાઈડા નથી, પાછો વળે નહીં. હિરોશિમા નાગાસાકીમાં હજી એનો પ્રભાવ દેખાય છે. પણ એ સમયના મંત્રો, એ શસ્ત્રો અસ્ત્રો એવા હતા. શસ્ત્ર કહેવાય જે હાથમાં રાખીને લડી શકાય, અસ્ત્ર કહેવાય જે દૂર છોડી શકાય. અને એમાં બ્રહ્માસ્ત્ર એટલે હાવ કટોકટીનો સમય હોય અણીના ટાણે છોડવાનું બ્રહ્માસ્ત્ર. પાછા એની બે પ્રકારની વિદ્યા, છોડતા આવડે ને આવડવું જોઈએ અને વાળતા આવડવું જોઈએ. ભગવાને જોયું ઉત્તરાના ગર્ભમાં પ્રભુ ગયા છે અને બ્રહ્માસ્ત્રના એ પ્રયોગને દૂર કર્યો. ઉત્તરાનું ઉત્તરાના ગર્ભસ્થ શિશુનું ભગવાને રક્ષણ કર્યું. ભક્તને માટે થઈને આજ ભગવાન માના ગર્ભમાં પ્રવિષ્ટ થયા છે. ભગવાનને નહીતર માતાના ગર્ભમાં પ્રવિષ્ટ થવું પડતું નથી. પણ ભગવાન સ્વતંત્ર છે, ધારે તો એના માટે કોઈ બંધન નથી. સર્વતંત્ર સ્વતંત્ર છે, કરતું અકર્તું અન્યથા કરતું સમર્થ. પોતાના ભક્તને માટે ભગવાન માના ગર્ભમાં પણ પ્રવિષ્ટ થાય. ધન્ય છે ઉત્તરાને કે એક જ સમયે ભગવાન અને એના ભક્ત બંનેને પોતાના ઉદરની અંદર પધરાવ્યા છે. પછી તો કુંતાજીએ ભગવાનની સ્તુતિ કરી છે. બહુ સુંદર બધા પ્રસંગો પ્રથમ સ્કંદ. પરંતુ અત્યારે સત્રને વિરામ આપવાનો સમય છે. તો આવો થોડી વાર માટે હરિનામ સંકીર્તન કરી અને પછી આપણે આ સત્રને વિરામ આપશું. આગળની શેષ કથાઓ બધી આવતીકાલના સત્રમાં જોઈશું. જેટલો સમય મળ્યો છે એ અનુસાર યથામતી યથાશક્તિ હું આપને ભગવત કથાઓ જે ચર્ચાઓ છે એ સંભળાવવાનો પ્રયત્ન કરીશ. મને ગુરુદેવની કૃપાથી જે મળ્યું છે અને જેટલું મને સમજાણું છે, મળ્યું તો ઘણું છે, એ તો ખજાનો છે, પણ જેટલું હું સમજી શક્યો છું એટલું હું તમારા સુધી જરૂર પહોંચાડીશ અને એવો મારો સંનિષ્ઠ પ્રયાસ રહેશે. તો આવો આ સત્રને અહીંયા વિરામ આપી થોડી વાર માટે હરિનામ સંકીર્તન કરી અને પછી કથાને આરતી વગેરે કરશું. હરિ સુંદર નંદ મુકુંદા હરિ નારાયણ હરિયો હરિ સુંદર નંદ મુકુંદા હરિ નારાયણ હરિયો હરિ સુંદર નંદ મુકુંદા હરિ નારાયણ હરિયો હરિ સુંદર નંદ મુકુંદા હરિ
हरि केशव हरि गोविंदा हरि नारायण हरि हरि केशव हरि गोविंदा हरि नारायण हरि हरि केशव हरि राघव के चरणारविंद राम के चरणारविंद
माता राम के चरणारविंद में हो तो आधार, सीता राम के चरणारविंद, राम के चरणारविंद, राघव के चरणारविंद, राम के चरणारविंद, राघव के चरणारविंद, मेरो तो आधार श्यामा श्याम के चरणारविंद, मेरो तो आधार श्यामा श्याम के चरणारविंद। बोलिए श्रीद्वार सदगुरु भगवान, श्री लक्ष्मी नारायण भगवान की, ओम नमः पार्वती पतये हर हर महादेव, जय जय श्री राधे, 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 वृंदावन बिहारी लाल। श्री हरिं परमानंदम उपदेष्टारमीश्वरम व्यापकम सर्वलोकानां कारणं तन्नमाम्यहम। कथाना द्वितीय दिवस में अपने व्यासजी और नारद जी ना समागम विषय अने भागवत जी ना अवतरण नी कथा विषय अपने रसास्वादन करवामां आव्युं। तेथी अपना शास्त्र में पण कहेलू छे के देवे तीर्थे द्विजे वैद्ये बुद्धिर्भवत यादृशी, यादृशी भावना तत्र सिद्धिर्भवति तादृशी। एटले के देवताओं में तीर्थ में ब्राह्मणों में अने वैद्य में जेटली आपणी श्रद्धा होय छे एज अनुसार आपणने फल प्राप्त थाय छे। तेथी आपणे विचारी सकीए के व्यासजीनी नारदजी प्रति केटली विशाळ श्रद्धा हशे के एना फल स्वरूपे आपणने भागवतजी प्राप्त थया। तो आ श्लोक आपणने आ कथामां अने जीवनमां पण लागू पड़े के जेटली श्रद्धा आपणने व्यासजी प्रत्ये वक्ताश्री प्रत्ये हशे एटलो ज आपणने कथामां अने भगवानमां प्रेम थशे। तो आवो अवाज भावो साथे काले पण आपणे बपोरे 3 वागे कथायात्रामां जोड़ाशू अने आवो निराजन करीए। Oh, yeah.
गुरु संत ने सेवा संत मरे तो महासुख पावो संत मरे तो महासुख पावो गुरु की मरे तो गुरु जी मरे प्रार्थना पूर्वक नमस्कारान् समर्पयामि श्री भागवत भगवान्।